श्री जी महाराज अवतरमात्मा जे પોતાને એક વાત કરવી છે એ વાત અહીં પોતે કરી રહ્યા છે। અત્યાર સુધી ભગવાન સ્વામિનારાયણ જે અવતરમાં વાત કરી છે છેલ્લા એક મહિનાથી આપણું જે નિરૂપણ ચાલી રહ્યું છે એની અંદર મહારાજે સૌ પ્રથમ એ વાત કરી કે મોટેરા મોટેરા હો અને વાતમાં સમજતા હો તે આગળ આવીને બેસો અને એ પણ चित्त एकाग्र करीने मारी बात ने समझवानो प्रयत्न करजो तो समझाशे। पछी महाराजे बात करी कि आज मारे बात करवी छे ते माने करीने नथी करवी, मोटो वधारो सारो नथी करवी, दंभे करीने नथी करवी, आ वात एटला माटे करूं छुं कि आमांथी कोईक ने आ वात समझाई जाए, बधाने नहीं समझाय पण कोईक ने जो समझाई जाए तो एना जीवनुं अतिशय रूडुं थाय। बस केवल आपना जीवना रूडा करवा माटे भगवान स्वामीनारायण बात करी रह्या छे। એમાં પણ શ્રીજી મહારાજ કહ્યું કે હું મારી માન વધારવા માટે, મોટપ વધારવા માટે નથી કરતો, કારણ કે આ લોકના જીવો તો ભગવાનને શું મોટપ આપવાના છે, ભગવાનની મોટપ તો અનાદિની છે, પરંતુ જે કંઈ વાત કરે છે આપણા જીવના રૂડા માટે કરે છે। બીજી એમણે વાત કરી કે મેં જે તમને વાત કરી છે તે સર્વશાસ્ત્રમાં મળતી આવે છે, મેં અનુભવ કરીને પણ સિદ્ધ કરી છે, મેં પ્રત્યક્ષ દેઠેલી વાત તમને કરી રહ્યો છું। પછી મહારાજે વાત કરી કે મને સહજ સ્વભાવે વર્તે છે જે, એમ કરીને ત્રણ પોતાના મુખ્ય લક્ષણોની વાત કરી કે એને પંચ વિષયમાં અનાશક્તિ છે, બીજું એને દ્વંદ્વમાં સ્થિરતા છે, માન અને અપમાન, સુખ અને દુઃખ, હર્ષ અને શોકની અંદર એને સમત્વ ભાવ છે, ત્રીજી વાત કરી કે પોતે અહમ શૂન્ય છે। આ ત્રણ વાત પોતાને એટલા માટે કરે છે કે જો વક્તાને કોઈક સ્વાર્થ હોય, વક્તાને જો પંચ વિષયમાં આસક્તિ હોય, વક્તાને જો કંઈક અહંકાર હોય તો કદાચ ખોટી વાત થવાની શક્યતા છે। અહીં મહારાજે સાબિત કરવા માગે છે કે વક્તા તરીકે હું નિર્દોષ છું, મારે કોઈ પંચ વિષયમાં આસક્તિ નથી જેથી કરીને મને કોઈ ખોટું બોલવાનો સ્વાર્થ ઉદ્ભવે। ગઈકાલે આપણે ભાગવતની વાત કરેલી કે એક ટીપુ દારૂ પીએ તો પાપ લાગે, ઘડે ઘડા દારૂ પીવામાં વાંધો નહીં, કારણ કે એને દારૂમાં આસક્તિ હતી। તો મહારાજ કહ્યું કે મને પંચ વિષયમાં ક્યાં આસક્તિ નથી જેથી કરીને હું ખોટું બોલું, બીજું મને સમત્વ ભાવ છે માન અને અપમાનમાં, સુખ અને દુઃખની અંદર, હર્ષ અને શોકની અંદર, લાભ અને નુકસાનની અંદર। ઘણી વખત આપણે નુકસાન જાય હોય તો ખોટું બોલીએ, પણ મને કોઈ નુકસાન જાય કે લાભ થાય, મને હાથીને અંબાડી બેસવું પડે, પગપાળે ચાલવું પડે, મને એમાં સમત્વ ભાવ છે, ત્રિલોકોનું રાજ્ય કરવું પડે કે ઠીકરું લઈને માગી ખાવું પડે। જો આ કદાચ રાજ્યમાંથી આપણે કદાચ મિનિસ્ટર બન્યા હોય ને કોઈક ભૂલને લીધે એ મિનિસ્ટર બન્યા હોય ને પાછા ઉતારી દેવામાં આવે તો આપણે ખોટું બોલીએ કે ના મેં ભૂલ કરી જ નથી, પણ એમને કોઈ પડી જ નથી, ત્રિલોકોનું રાજ્ય કરવું હોય કે ઠીકરું લઈને ભીખ માગવું હોય તો સમત્વ ભાવ છે એટલે મને ખોટું બોલતો નથી। ત્રીજી વાત કરી વ્યક્તિ અહંકારને લીધે ખોટું બોલતા હોય, પોતાની છાપ ખરાબ ન થાય, એના પણ એ લોકમાં એનું સ્ટેટસ જળવાઈ રહે એના માટે લોકો ખોટું બોલતા હોય। તો ભગવાન સ્વામિનારાયણ કહ્યું કે મારામાં લેશ માત્ર કોઈ અહંકાર નથી। તો આ ત્રણ ગુણો પોતામાં સમજાવ્યા અને એ ગુણોનું કારણ સમજાવ્યું કે આવું જે મારી સ્થિતિ છે એ સ્થિતિનું કારણ છે આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર। કોઈ પણ વ્યક્તિને જો પંચ વિષયમાંથી આસક્તિ ટાળવી હોય, સમત્વ ભાવ કેળવવો હોય અથવા અહમ શૂન્ય બનવું હોય તો આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર આવશ્યક છે। અને એમાં પણ મહારાજે કહ્યું કે મને સહજ સ્વભાવે આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર છે, અને એમાં પણ હું માતાના ગર્ભમાં હતો ત્યારે એની પહેલાં પણ આત્મા અને પરમાત્માને દેખતો હતો। એનો અર્થ એ કે શ્રીજી મહારાજે આ લોકમાં આવીને સાધના કરી હોય અને સાધના કરીને આવી સ્થિતિને પાયમાં છે એવું નથી, પોતે અનાદિકાળથી માયા પર છે, આત્મા રહેલા જે પરમાત્મા છે એ પરમાત્મા પૃથ્વી પર પ્રગટ થાય છે એવી એક વાત કરી। જો મારે સ્ટેપ બાય સ્ટેપ આગળ જઈ રહ્યા છે કે આત્મામાં રહેલા ભગવાન તો આપણને દેખાતા નથી, પણ આત્મામાં રહેલા ભગવાનને પ્રગટ કરવા માટે બહારના પ્રગટ ભગવાનની જરૂરિયાત છે, જેમ આપણે વાત કરેલી કે લાકડામાં અગ્નિ તો હોય પણ અગ્નિને પ્રગટ કરવા માટે બહારના અગ્નિની જરૂરિયાત છે, હવાની અંદર આકાશમાં શબ્દો તો પડેલા છે પણ શબ્દોને પ્રગટ કરવા માટે એક સાકાર રેડિયાની જરૂરિયાત છે। તો એવી રીતે ભગવાન અણુઅણુમાં વ્યાપીને રહેલા છે, પણ અણુઅણુમાં રહેલા વ્યાપેલા ભગવાન આપણને દેખાતા નથી। ભગવાન અક્ષરધામમાં બિરાજમાન છે ત્યાં આપણે ગયા વગર એનો અનુભવ કરી શકીએ એમ નથી, આપણી બાજુમાં અણુઅણુમાં ભગવાન આપણે દેખાતા નથી, એટલે ભગવાન આ પૃથ્વી ઉપર મનુષ્ય દેહ ધારણ કરે છે,
તો એ વાત કરી કે આત્મામાં રહેલા ભગવાન આ પૃથ્વી ઉપર દેહ ધારણ કરે છે, અવતારવાદ લે છે, પણ એ પૃથ્વી ઉપર પ્રગટ થયેલા ભગવાન આપણા જેવા નથી, એ પણ વાત સમજાવી. કારણ કે આપણે તો વાસનાને લીધે જન્મ લઈએ છીએ, ભગવાનનો જન્મ વાસનાને લીધે નથી. એમનો જન્મ તો અનંત જીવનના કલ્યાણ માટે, અસુરોના નાશ કરીને પોતાના ભક્તોની રક્ષા કરવા માટે છે. એટલે ભગવાને કહ્યું કે મહારાજ કહ્યું કે આ પૃથ્વી ઉપર જ્યારે ભગવાન પ્રગટ થાય છે ત્યારે એમાં અને મનુષ્યમાં બહુ મોટો તફાવત છે. મનુષ્યની બધી ક્રિયા પોતાના દેહના લાલન પાલન પોષણ વાસનાની પૂર્તિ માટે છે. ભગવાન જ્યારે લોકની અંદર આવે છે ત્યારે એને કોઈ ઈચ્છા અપેક્ષા નથી, એને તો અનંત જીવનનું કલ્યાણ કરવું છે. એટલે એની પ્રત્યેક ક્રિયા દિવ્ય છે, એનો જન્મ પણ દિવ્ય છે, કર્મ પણ દિવ્ય છે, એને દેહ મૂક્યાની રીત પણ દિવ્ય છે, એ ભગવાન સ્વામીને સમજાવ્યું. ત્યાર પછી એના જે સ્થાનમાં પ્રગટ થયા એ સ્થાન દિવ્ય છે, એ પોતે જે કંઈ વસ્તુ અંગીકાર કરે છે એ પણ બધું દિવ્ય થઈ જાય છે, એના સંબંધમાં આવેલા સંતો ભક્તો પણ દિવ્ય છે એ વાત કરી. પછી અવતારો કોનામાંથી થાય છે, શેનામાંથી અવતાર થાય છે, કેવી રીતે વાત કરી છે કે અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નાના પૃથ્વી ઉપર અવતાર ધારણ કરે છે, પણ એમાં જ્યાં જેવું કાર્ય હોય ત્યાં તેવા અવતાર ધારણ કરે છે. અને એમાં પણ આપણે વાત ભાગવતને આધારે, મહાભારતને આધારે, વિષ્ણુ પુરાણ વાયુપુરાણના આધારે આપણે સમજેલા કે ભગવાનનો અવતાર એકચ્યુઅલી શાસ્ત્રોમાં લખ્યું છે વિરાટ નારાયણના. તો વિરાટ નારાયણ ઈશ્વર કોટીમાં આવે છે, તો વિરાટ નારાયણ અથવા તો વિરાટનું સ્વરૂપ એવું જે વિષ્ણુ એના અવતારો છે, પણ છતાં પુરુષોત્તમ નારાયણ અવતારો એટલા માટે કહેવાય છે કારણ કે પુરુષોત્તમ નારાયણ અનુપ્રવેશથી અવતારો સંભવે છે. જેમ પંખાની અંદર ઇલેક્ટ્રિક કરંટ પસાર ન થાય તો પંખો ન ફરે, જેમ આ હેલોજનની અંદર ઇલેક્ટ્રિક કરંટ પસાર ન થાય તો પ્રકાશ ન થાય, પણ વાયર અને ઇલેક્ટ્રિક કરંટ એક નથી, ઇલેક્ટ્રિક કરંટનો પ્રવેશ છે એટલે બલ્બ થાય છે, એમ વિરાટની અંદર પુરુષોત્તમ નારાયણ અનુપ્રવેશથી અવતારો સંભવે છે એ ભગવાન સ્વામિનારાયણે મધ્યને 31મા વચરામૃતની અંદર, પંચાળનું 2 પંચાળનું 7મું, પ્રથમનું 33મું અને પ્રથમના 63મા વચરામૃતમાં આ ભગવાનના અનુપ્રવેશથી અવતારો સંભવે છે એ વાત એમણે સમજાવી છે. પછી ભગવાનના જે અવતારો છે એ પણ એના દેહ અને જન્મ લેવાની અને દેહ મૂક્યાની રીત અલૌકિક છે. હવે આ ભગવાનને જો સમજાય તો શ્રીજી મહારાજે એક વાત આપણે સમજાવી છે કે આ ભગવાનનું સ્વરૂપ જો સમજાય તો મને લાભ નથી, લાભ તમને છે. શ્રીજી મહારાજ આ વાત કરી કે હું તો છું એવો છે એવો જ છું, પણ તમે મને દેખો છો પણ પરિપૂર્ણ સમજતા નથી. જો પરિપૂર્ણ તમે આ સ્વરૂપને સમજશો તો તમારા જીવમાંથી કામ ક્રોધાદિક સ્વભાવ દોષો નીકળી જશે, અને હું જેમ સ્વતંત્ર છું મને જે માયનું કોઈ બંધન નથી, એમ તમે જગતમાં રહેવા છતાં કોઈ પ્રકારનું માયનું બંધન નહીં થાય. આ શ્રીજી મહારાજ આપણને આ વાત સમજાવી. એટલા માટે જે ભગવાનના પૃથ્વી પર બિરાજમાન છે, શ્રીજી મહારાજ કહ્યું કે તમે એને દેખો છો તો ખરા, તમે એને દેખો છો તો ખરા, પરંતુ પરિપૂર્ણ સમજતા નથી. જો પરિપૂર્ણ તમને સમજાય તો દોષ માત્ર નીકળી જશે, એ વાત એમને સમજાવીને પછી મહારાજ કહ્યું કે જો તમે આ વાત નહીં સમજો તો બીજા ગમે એટલો ઉપવાસ કરશો, ગમે એટલું તમે તપ કરશો, ગમે એટલું તમે ત્યાગ રાખશો, પણ કોઈ રીતે વાંધો નહીં ભાંગે. અને આ જો સ્વરૂપ સમજશો તો કદાચ કદાચ કોઈ કુસંગે કરીને અથવા કોઈ લોભે કરીને, કોઈ સ્વાદે કરીને, કોઈ આસક્તિ કરીને કદાચ કોઈ ભૂલ થઈ હશે તો એ ભૂલનું પ્રાયશ્ચિત છે, એ ભૂલનું પ્રાયશ્ચિત છે, એ ભગવાન પાસે જઈને માફી માગો, દંડવત કરો કે મોટા પુરુષને વાત કરી દો, તો એ આપણી ભૂલનું પ્રાયશ્ચિત છે, એમાંથી આપણે મુક્ત થઈ શકીએ એમ છીએ. પરંતુ જો આ ભગવાનનું સ્વરૂપ જ નહીં સમજો તો ગમે એટલા તપ જપ વ્રત દાન યજ્ઞ કરીશું તો પણ આ મોક્ષની વાત અધૂરી રહેવાની છે. એટલા માટે શ્રીજી મહારાજે વારંવાર આગ્રહપૂર્વક આ વાત સમજાવી રહ્યા છે કે તમે ગમે તેમ કરીને આ સ્વરૂપ સમજો. પછી મહારાજે વાત કરી આવી એક અલૌકિક વાત, તો નારદ સંગાદિક પણ આ લોકો એ જ વાત કરી રહ્યા છે. અને એટલા માટે આ જે વાત છે, છેલ્લે આપણે ગઈકાલે વાત કરેલી કે સત્પુરુષ વગેરે વાત સમજાતી નથી, આપણી પોતાને મેળે શાસ્ત્રો વાંચીએ, સારું છે વાંચવા જોઈએ, પણ ઘણી વખત શાસ્ત્રોનું ભયંકર જંગલ છે અને જંગલની અંદર એવા અટવાઈ જઈએ તો હકીકતમાં આપણા માટે આપણા મોક્ષની વાત કહી છે એ આપણે સમજાય નહીં. એટલા માટે શ્રીજી મહારાજ કહ્યું કે સત્પુરુષ થકી વાત સમજાય, અને એ સત્પુરુષ જે સત્પુરુષ થકી વાત સમજાવવાના છે એ સત્પુરુષની મહારાજે વ્યવસ્થા પણ કરી છે. એ સત્પુરુષને પૃથ્વી પર લાવેલા પણ છે, સત્પુરુષને પૃથ્વી પર લાવ્યા છે, અને એ ગુણાતીત સત્પુરુષની પરંપરામાં એ ગુણાતીતાન સ્વામી, ભગતજી મહારાજે, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને વર્તમાન કાળે પ્રમુખ શ્રી મહારાજે આ સંપ્રદાયની અંદર કેવી એક અદ્ભુત સેવા કરી છે. એક શુદ્ધ ઉપાસનાના પ્રવર્તનની, એક ભગવાન સ્વામિનારાયણ એક સિદ્ધાંતનું જે રહસ્ય, એ રહસ્યને લોકોના હૃદય સુધી પહોંચાડવા માટે આ ગુણાતીત પરંપરાએ એને કોઈ સ્વાર્થ નહોતો. એમણે જે માર ખાયા છે, એમણે જે તિરસ્કાર વેઠા છે, એને જે અપમાનો સહન કર્યા છે, એને જે ઉપેક્ષા સહન કરી છે અને ઝેર પીધા છે, એક જ વાત, કારણ કે સત્ય વાતનો વિરોધ હંમેશા થતો રહેવાનો.
સત્યવાતનો વિરોધ થતો રહેવાનો. પણ વિરોધની અંદર એ સત્યવાદી હોય સિદ્ધાંતવાદી હોય એ ક્યારેય ડગતા હોતા નથી. તો ગુણાતીતાન સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને આજે પ્રમુખ સાહેબ મહારાજે આ સંપ્રદાયની જે સેવા કરી છે એ અદ્ભુત છે. સમગ્ર ઇતિહાસ વાંચજો અને એમાં લિખિત એ યજ્ઞપુરુષ દાસના બે ભાગ વાંચજો, તમને ખ્યાલ આવશે કે આ સંપ્રદાયની અંદર જો આ પુરુષ પ્રગટ ન થયા હોત તો આ સ્વામિનારાયણ નામ આ સંપ્રદાયમાં ભૂસાઈ ગયું હોત. એક સાચા સાધુ કોણ કહેવાય, એક આદર્શ સાધુ કોણ કહેવાય, એક ભગવાન સ્વામિનારાયણના સ્ત્રીધના ત્યાગી સંતો કહેવા હોય એ આ સંપ્રદાયમાંથી ભૂસાઈ ગયું હોત. આજે બીએપીએ સંસ્થાની અંદર આ બોચાસણવાસી અક્ષરપુરુષ સંસ્થામાં આ શાસ્ત્રીમાં યોગી બાપાના પ્રમુખ સાહેબ મહારાજે એવી એક સાધુની પરંપરા સંપ્રદાયમાં આપી, નહીંતર સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવું કહેવાત કે શ્રીજી મહારાજના વખતમાં સ્ત્રીધનના ત્યાગી સંતો હતા. જો આ ફોટામાં મુક્તાન સ્વામી, જો પેલા બ્રહ્માનંદ સ્વામી, આ નિત્યાન સ્વામી, તમે જાઓ મંદિરોમાં તો મંદિરોમાં તમને એ બધા જૂના ફોટા બતાવત કે અમારા મુક્તાન સ્વામી, અમારા નિત્યાન સ્વામી, અમારા ગોપાલન સ્વામી, અમારા ગુણાતીતાન સ્વામી એક આદર્શ સ્ત્રીધનના ત્યાગી સંતો હતા. અને પછી કોઈક પૂછે કે અત્યારે, કે અત્યારે બોલવા જેવું નથી. પરંતુ આ ગુણાતીત પરંપરા, આ ભગવાન સ્વામિનારાયણ એવી એક પરંપરા સ્થાપી જેથી કરીને એક આદર્શ સાધુ સ્વામિનારાયણ સંપ્રદાયનો કેવો હોય એ છાપ આવે આજે સમાજમાં ઉપસી છે. એક પ્રશ્ન એવો છે, પ્રશ્ન એવો છે કે ભાઈ આ સંતો કરોડો રૂપિયાના વહીવટની અંદર સંતોનું અપહરણ થાય છે, સંતોનું ખૂન થાય છે, આનું શું? તો એ સંસ્થાનું આખું મેનેજમેન્ટ જુદું છે, એની યારમાં લેવા દેવા નથી. આ બીએપીએ સંસ્થાનું મેનેજમેન્ટ જુદું છે. છાપામાં ઘણી વખત છબરડો આવે છે, સ્વામિનારાયણ સંતોના અને ભગવાન સ્વામિનારાયણને કલંક લાગે એવું પણ બધું ચાલે છે. પણ હવે એમાંનું મેનેજમેન્ટ જુદું હોય એમાં આપણે શું કરી શકીએ? દાખલ કે તમારા મોટા ભાઈ હોય અને એ બાજુમાં રહેતા હોય, એનો છોકરો વંઠી જાય તો પછી તમે શું કરો? તમારા કુલનું, તમારા બાપુજીને બે ભાઈ છો, બે ભાઈ છો, તમારા બાપુજી તમારા કુલનું કલંક લાગે છે, પણ પેલો છોકરો કે આગો પાછો થાય, કોઈકનું ખૂન કરી આવે, જેલમાં જતો રહે તો શું કરે? એમાં કદાચ તમારો દીકરો હોય અને કોઈકનું ખૂન કર્યા હોય, તમે ગઈકાલે વાંચ્યું હશે બે જણે પેલી ફાંસીની સજા થઈ, હવે એના મા બાપે જન્મ આપેલો ને, હવે છોકરો વંઠી જાય, ઘણી વખત મા બાપ કરે શું? ઘણી વખત મા બાપનો વાંક છે. તું કેટલા એક મહિનાથી તમને કહું છું કે તમે નાનપણથી મા બાપ પાસે સમય ન કાઢો, તમારા દીકરા પાસે સમય ન કાઢો, ભવિષ્યમાં પ્રોબ્લેમ થવાના ને, તમારે રોવાનું જ છે આજે નહીં તો કાલે. જો તમે નાનપણથી તમારા બાળકો માટે સમય નહીં કાઢો, સંસ્કાર નહીં આપો તો એક વખત તમારે રોવા સિવાય કોઈ ઉકેલ નથી. પણ કહેવાનું તાત્પર્ય કે ધારો કે તમે સંસ્કાર પણ આપ્યા હોય, તમે મંદિરમાં પણ લાવ્યા હો, તમે સંતો પાસે પણ લાવ્યા હો, તમે ઘરમાં પૂજા કરતા હો, ભક્તિ કરતા હોય, સત્સંગ કરતા હોય, છતાં સત્સંગમાં એવા પણ ક્યારેક પ્રસંગ બને છે કે છોકરા છોકરી આગા પાછા થાય, મા બાપનું નામ બોલે, પણ એમાં મા બાપ પછી શું કરે? એમાં કરે શું? કારણ કે આજુબાજુનું વાતાવરણ એવું છે, કુસંગ એવો છે, ઘણી વખત એના જીવનમાં એ ડાયવર્ઝન આવી જતું હોય. એમ કદાચ આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમે ઘણી વખત બધું સાંભળેલો છો, તમે નજરો નજર ઘણું જોયું હશે, પણ હવે એમાં અમે શું કરી શકીએ? આ સંસ્થાનું આખું મેનેજમેન્ટ જુદું છે, એનું મેનેજમેન્ટ જુદું છે, એની સમજણ એના કોઈ પણ વ્યક્તિમાં એવું છે કે જો કંટ્રોલર બરાબર ન હોય, તમારા કુટુંબની અંદર તમે જો વ્યવસ્થિત કંટ્રોલર ન હો તો તમારા દીકરા દીકરી આગા પાછા થવાના. એમ આ સંપ્રદાયની અંદર અમે પણ એવા છીએ, જીવદશા તો એવી છે, પણ આ સંપ્રદાયની અંદર અમે જે કાંઈ વર્તી શકીએ છીએ એનું કારણ છે પ્રમુખ સાહેબ મહારાજ. પ્રમુખ સાહેબ મહારાજ જ છે. અમારી ભૂલ થાય પણ તો દાખલા તરીકે હું એક ભૂલ કરું, એક મારી ભૂલ થાય, માની લો કે કોઈ પણ બાબતમાં મારી ભૂલ થાય, પણ ઘણી વખત શું છે, એક વ્યક્તિને ભૂલને લીધે આખો સંપ્રદાય તમે છોડી દો. એક મારી ભૂલ છે, બરાબર છે, મારા જીવનમાં ખામી આવી ગઈ કોઈ પણ જગ્યાએ અને ગમે તે રીતે પગ તમારે લપસી ગયો તો બરાબર છે, પણ એની લીધે કંઈ પ્રમુખ સામે કે સંપ્રદાય કે મંદિર ખોટા થઈ જતા નથી. આ એક વિચાર રાખવાનું. તમારા ચાર દીકરા હોય, એક દીકરો તમારો ધારો કે બગડી ગયો તો કે બધા દીકરા બગડેલા છે એવું નથી હોતું. પછી તમે બીજા દીકરાને કોઈ જો કન્યાદનું આપ્યા તો શું થાય? એક છોકરો થાક્યો જેલમાં ગયો તો બાકીના ત્રણે ત્રણ છોકરા કંઈ ખરાબ છે એવું નથી હોતું. એક છોકરી ખરાબ હોય તો બાકીની બે છોકરી ખરાબ છે એવું નથી હોતું. પણ એમ ઘણી વખત સંપ્રદાયની અંદર આવા પ્રસંગો બને, પણ તો એ બનતા હોય એટલે એને લીધે કંઈ ભગવાન સ્વામિનારાયણ ખોટા થઈ જતા નથી, એ કંઈ ગુણાતીત પરંપરા ખોટી થઈ જતી નથી, મંદિરો ખોટા થઈ જતા નથી, કોઈ પણ વ્યક્તિને ભૂલ થવાની શક્યતા છે. પણ છતાંય જો કંટ્રોલર બરાબર હોય, આપણી સંપ્રદાયમાં શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સાહેબ મહારાજ એવી એક દિવ્ય ગુણાતીત પરંપરા આવી કે જેને લીધે આજે વિશ્વભરની અંદર એક સ્વામિનારાયણ સંપ્રદાયની એક છાપ ઊભી થઈ. એટલું જ નહીં, હિન્દુ સમાજની અંદર 1981ની અંદર જ્યારે અખિલ ભારતીય સાધુ સમાજનું અધિવેશન હતું, એ વખતે જુદા જુદા સંપ્રદાયના 2000 જેટલા સાધુઓ ભેગા થયેલા, બધા એકી અવાજે બોલેલા કે પ્રમુખ સાહેબ મહારાજે અમારા હિન્દુ ધર્મના સાધુઓનું નાક રાખ્યું છે, બાકી ઘણા અમેરિકા લંડન જાય પણ લગ્ન કરીને પાછા આવે,
પણ પ્રમુખ સાહેબ મહારાજે આજે વિશ્વભરની અંદર એના જીવનમાં કોઈ કાળો ડાઘ લાગવા દીધો નથી. એક હિન્દુ સાધુ કેવો હોય, એક હિન્દુ ધર્મ કેવો હોય, એને એને હિન્દુ ધર્મની પ્રણાલિકાઓ કેવી હોય, એક આદર્શ જીવતો જાગતો જીવન સંપ્રદાય એ છેનું કારણ એટલું છે. કારણ કે ગુણાતીત પરંપરા એ આજે પ્રગટ છે. તો આવા સત્પુરુષના સાનિધ્યમાં રહીને મહારાજ કહે છે કે આ ભગવાનનું સ્વરૂપ સમજાવ્યું છે, બાકી ભગવાનનું સ્વરૂપ સમજાવ્યું નથી. અને એ બધી વાત કરીને છેલ્લે પાછા મહારાજે કહે છે કે મહારાજે તમને વાત કરવી છે એમાં મારે તમારે પાછે કોઈ સ્વાર્થ સાધવો નથી. જો આપણને એવું લાગ્યા કરે છે કે આ લોકોને ગમે તેમ કરીને બસ આપણને આમ પૈસા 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 જ લેવા છે, ભગવાન સ્વામિનારાયણ એ વખતમાં એવું દર્શન મારે પહેલા બોલ્યા કે હું માને કરીને નથી બોલતો, મોટર વધારો કરું નથી બોલતો, હું દંભે કરીને નથી બોલતો, મારે તમારી પાસેથી કશું જોઈતું નથી. અને ફરી વખત છેલ્લે પાછું જે એને વાત કરવી છે એ વાત કરતા પહેલા ભગવાન સ્વામિનારાયણ ફરી વખત પાછા બોલ્યા છે કે મારે તમારી પાસે કોઈ સ્વાર્થ સાધો નથી. અરે ભગવાનને શું આપણી પાસે જોઈએ છે? તમે જો કૃષ્ણ ભગવાનને અર્જુન પાસે શું જોતું હતું, શું જોઈતું હતું કૃષ્ણ ભગવાનને અર્જુન પાસે, છતાં અર્જુન સારથી પોતે બનેલા છે. અરે એને કંસને મારીને એને રાજ્ય નહોતું જોઈતું, એ ઉગ્રેશને રાજ્ય આપીને પોતે છૂટા થઈ ગયા છે. રામ ભગવાનને રાવણ મારીને એને રાજ્ય નહોતું જોતું, એ રાજ્ય તો વિભીષણ આપીને છૂટા થઈ ગયા છે. તો ભગવાનને કોઈ સાથ નથી. જેમ આપણા દેશમાં બધા આક્રમણકારો આવ્યા, આપણા રાજાને મારીને મારીને પોતે પોતે ચડી બેઠા, અરે વેપાર કરવા આવેલા અંગ્રેજો આપણા પર શાસન એ લોકો જમાવી બેઠા, ભગવાનને આવું નથી. ભગવાનને કોઈની પાસે કશું જોઈતું નથી. એ તો અસુરોનો નાશ કરી ભક્તોની રક્ષા કરવા માટે પૃથ્વી પર આવે છે. અને એમાં મહારાજે તો જીવન આત્યંતિક કલ્યાણ માટે, જીવનને બ્રહ્મરૂપ કરવા માટે, એનું અનાદિનું અજ્ઞાન ટાળીને એને શુદ્ધ કરવા માટે, આત્યંતિક કલ્યાણ કરવા માટે આવ્યા છે. અને આત્યંતિક કલ્યાણનો એક જ ઉપાય છે, એક જ મેં વાત કરી હતી કે અમદાવાદ જવું તો તમે સાયકલ ઉપર જઈ શકો, તમે ઘોડાગાડીમાં જઈ શકો, તમે ગાડા ઉપર જઈ શકો, તમે સ્કૂટરમાં જઈ શકો, તમે પ્લેનમાં જઈ શકો, તમે ટ્રેનમાં જઈ શકો, પણ ચંદ્ર ઉપર જવું હોય તો સાયકલ ના જવાય. ચંદ્ર ઉપર જવું હોય તો પ્લેન ન ચાલે, ઘોડાગાડી ન ચાલે, તે ગધેડા પર બેસીને ન જવાય. પ્લેનમાં તમારે ચંદ્ર ઉપર જવું હોય તો રોકેટ સિવાય બીજો કોઈ ઓલ્ટરનેટ નથી, રોકેટ સિવાય બીજો કોઈ ઓલ્ટર નથી. એમ અક્ષરધામમાં જવા માટે મહારાજ કહેશે કે તમે મારા સ્વરૂપને સમજાવ વગર બીજો કોઈ ઓલ્ટરનેટ નથી. પણ હવે જો હું મારી વાત ન કરું તો કરે કોણ? આમાં કોઈક એન્જિનિયર છે, મને કેવી રીતે ખબર પડે કે એન્જિનિયર છે? કોઈક આમાં ડૉક્ટર બેઠા હોય, મને કેવી રીતે ખબર પડે કે આ ડૉક્ટર છે? હવે ડૉક્ટર તો એ પોતાનો પરિચય આપે કે સ્વામીજી હું MBBS થયેલો છું, તો એના વખાણ કરે છે? કોઈ એન્જિનિયર એમ કે હું ME કે MTech થયેલો છું, તો એને વખાણ કરે છે? કોઈ એમ કે હું ધારાસભ્ય છું, કોઈ એમ કે હું મિનિસ્ટર છું, પણ આપણે તો ખબર જ નથી. કોઈ એમ કે હું વાણિયો છું, કોઈ એમ કે હું પટેલ છું, કોઈ એમ કે હું કંપનીનો જે ડાયરેક્ટર છું, તો એક પરિચય કરે. મને તો ખબર નથી, કંઈ પેલા ડાયરેક્ટરનું બોર્ડ કપાળ હોતું નથી, ડૉક્ટરને બે શિંગડા હોતા નથી, ચાર આંખો હોતી નથી, આપણા જેવા જ હોય છે. એમ ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે ત્યારે આપણા જેવા જ હોય છે. એ ભગવાનને જો ભગવાન ના ઓળખાતો ઓળખાવે કોણ? અને ઓળખાવતો એને એમ થઈ જાય છે કે લોકોને એવું થાય કે એને ભગવાન થઈને પૂજાવું છે. એટલા માટે શ્રીજી મહારાજ આટલી લાંબી પૂર્વ ભૂમિકા બાંધી છે. એક જ વાક્ય એને વાવવું છે આપણા હૃદયની અંદર. મેં વાત કરી હતી શરૂઆતના દિવસોમાં કે એક મોંઘું બિયારણ વાવવું હોય તો તમારે જમીન ખેડવી પડે. જ્યાં ત્યાં આવી પાકી જમીન હોય ને ત્યાં બિયારણ ફેંકી ન દેવાય. હો 200 રૂપિયા બરાબર છે, પણ 1 કિલોના 1,00,000 રૂપિયાનું બિયારણ તમે લાવ્યા હોય, 1,25,00,000 રૂપિયાના કિલો પપૈયાના બી આવ્યા છે. 1,25,00,000 રૂપિયા, 1,25,000 રૂપિયાના કિલો પપૈયાના બી આવ્યા છે. અને 40 રૂપિયા કિલો પપૈયાના બી આવે છે. 40 રૂપિયાના બી હોય ને કિલો તો નાખી દો, હાલે બીજા 40 રૂપિયા લાવો. પણ 1,00,000 રૂપિયાના તમે બિયારણ લાવ્યા હોય પપૈયાના, એ જ્યાં ત્યાં ફેંકી ના દેવાય. એ જમીન ખેડવી પડે, પોચી કરવી પડે, વાતાવરણ જોવું પડે, વરસાદ આવવાનો છે કે નથી આવવાનો, ન આવવાનું તો પાણીની વ્યવસ્થા છે કે નહીં બધું જોવું પડે. તો જમીને ખેડ્યા વગર, જમીને પોચી કર્યા વગર તો એ ત્યાં સુધી એ બિયારણ મોંઘું વવાય નહીં. શ્રીજી મહારાજને એક બહુ દિવ્ય મોંઘું બિયારણ વાવવું છે અને એ અત્યારે વાત પોતે કરી રહ્યા છે. એના માટે આટલા દિવસ સુધી આપણી પૂર્વ ભૂમિકા તૈયાર કરી છે, આપણા હૃદયનું ખેડાણ તૈયાર કર્યું છે, આપણી એક મનોભૂમિકા ભગવાન સ્વામિનારાયણ તૈયાર કરી છે કે જેથી કરીને મહારાજની આ વાત આપણે સ્વીકારી શકીએ. તો શ્રીજી મહારાજે અહીં વાત કરી છે કે જે તેજ વિશે મૂર્તિ છે, જે તેજને વિશે મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ મહારાજ છે. બસ મહારાજને પોતે પ્રત્યક્ષ હું છું, આઈ હું એ ભગવાન છું એ મહારાજને સમજાવવું છે. મૂળ વાત અહીં પ્રત્યક્ષ ઉપર ભાર છે. આકાશમાં ભગવાન તો છે જ ભાઈઓ, ગોલોકમાં કે વૈકુંઠમાં કે બધે ભગવાન તો છે, અણુ અણુમાં ભગવાન છે. પણ જ્યાં સુધી પ્રગટ ન મળે, મળે પ્રભુ પ્રગટ પ્રમાણ રે, કાતો તે ન મળે કલ્યાણ રે,
तेह विना तो कोटि उपाय रे अत्यंतिक कल्याण नव थाय रे। प्रगट भगवान के प्रगट संत न मळे त्यां सुधी आ मोक्ष ना द्वार संस्कार थाय। पिक्चर ना गायनो गाओ एना करता भगवान नु भजन कर तो सारू छे। तमे थिएटर में जाओ एना करता मंदिर में जाओ तो सारू छे। लौकिक ग्राम्य वार्ता करो एना करता कथा वार्ता करो ने हांभळो तो सारू छे। पण जेम प्रगट रवे मारे जारे रे जाय तम ब्रह्मांड नु त्यारे रे। जेम प्रगट जल ने पामी रे जाय प्यासे ने प्यास ते वामी रे। जेम प्रगट अन्न ने जमे रे अंतर जठर जाल वीर मेरे। तेम प्रगट जोये भगवान रे त्यारे जन नु कल्याण निदान रे। ये गंगा नदी नु फोटो है एमां नवाय नहीं। गंगा नदी फोटा में पानी हले नहीं पण वीडियो हो गंगा नदी वीडियो तो पानी हले खरु एम ना नवाय। ये पानी न पीवाय पानी पीवाय। अने जो सूर्यनारायण नो फोटो टींगाड़ दिए तो प्रकाश थाय थाय तो लाइट बिल भरिए। प्रकट प्रगट जो ये प्रगट अन्नकूट नो फोटो हो तो भूख न भांगे। प्रगट अठवाडिया ना टाढ़ो बाजरा ना रोटलो हो तो भूख भांगे। मर्सिडीज गाड़ी जो है कोई ने मैं कदाच बात करी खबर नहीं करी थी बात करी थी 80 लाख रुपया की गाड़ी से फक्त 50 रुपया में जोइए से फक्त 50। मार ओळखाण छो मूल कंपनी अरे पाको संबंध से हूँ कंपनी में जी आया छू त्या जर्मनी में 80 लाख की गाड़ी 50 रुपया में आपूँ जोइए से गुणन भाई हाँ मणि भाई चंदू भाई जोइए से जोइए से कोई ने आ बाजू कोई ने अतुल भाई तमारे पहले नाना टाबरिया मारे जोइए से हाँ मर्सिडीज गाड़ी जोइए से तमारे तमारे आज बदे महापूजा में बैठा जो तेरे हाँ 80 लाख ने गाड़ी 50 रुपया में साचू कहो छो गप्पा नहीं मार दो साचू बोलो केटला टका सेल कहवाया हाँ 80 लाख ने गाड़ी 50 रुपया में जो है मर्सिडीज गाड़ी ना फोटो पाड़ी लो लेमिनेशन कराई दो केटला रुपया थे 50 रुपया। अने तमार दीकरा बताओ तो हूँ देखे घोड़ा गाड़ी देखे कि मर्सिडीज गाड़ी देखाय मर्सिडीज गाड़ी देखाय ने पण एमां बेहाय अने बेही नवाय मंदिर में। अरे भांगलू तूटलू गाड़ू हो प्रगट तो क्या तो पहुंचाए मर्सिडीज गाड़ी ना फोटा में ना बेह नहीं तो एक एक व्यक्ति पास मर्सिडीज गाड़ी में प्लेन थी जाए एक प्लेन फोटा में पाड़वा ने नाय एनोट नहीं फोटा में भगवान नहीं पास जोजो मूर्ति पूजा खंडन नहीं। कृष्ण भगवान गीता में कहू के नयम मया ने तीर्था ने न देवा मृचिला मया ते पुनन तेवरु काले न दर्शना देव साधव। मूर्ति में भगवान तो छे पर जो आपड़ी शुद्ध श्रद्धा हो तो ए मूर्ति ए तमने प्रगट भगवान ओळखावी दे। आगे आपणे बे त्रण प्रसंगो जोई गया छे के डाकोना रणछोड़ाए पण प्रगट एवा योगीजी महाराज ने ओळखावी दीधेला। जो खरेखर तमारी साची श्रद्धा हो तो मूर्ति द्वारा आपणे आँखना पाप बळे आपणने एक आपणी भक्ति नो स्वीकार करे भगवान। तो पण प्रगट जो ये मले प्रभु प्रगट प्रमाण रे कारण के परोक्षति भवतनो पारयावे नहीं परोक्षति भवतनो पारयावे नहीं वेद वेदांत कहे सत्यवाणी। प्रगट जो ये जेने प्रगट भयजन जो शबरी बाई ने ए राम प्रगट मरेला हनुमान ने राम प्रगट मरेला गोपियों ने कृष्ण प्रगट मरेला अने युक्त राम ही प्रगट हता कृष्ण ही प्रगट हता अने रावण ने राम मरेला पण खरा पण रावण ओळखी न शक्यो। अरे कंस शिशुपाल दुर्योधन ए बधा कृष्ण ने प्रगट मरेला पण ओळखी न शक्या। मानस नो अहंकार छे ए भगवान ने नथी ओळखवा देतो। पोतानी बुद्धि नु डापण पोतानु सत्ता नो अहंकार पोतानी संपत्ति नो अहंकार पोतानी डिग्री पोतानी विचार शैली पोतानी बुद्धि नो अहंकार ए भगवान ने ओळखवा देता नथी। रावण महान विद्वान हतो कई अभन न तो महान विद्वान तो वेदों पर भाष्य एने लिखू है एवं महान तपस्वी तो रावण पर न राम ने ओळखी शको। शबरीबाई शू भणेला शबरीबाई शू भणेला पण अहंकार शून्य हता तो भगवान राम ने ओळखी शक्या। हनुमान पासे कई विद्या हती पण छता भगवान राम ने ओळखी शक्या। अरे गोपीओ पासे शू ज्ञान हतु कया शास्त्र वांचता था गोपीओ 5000 वर्ष पहला नी भरवाड़न अत्यारनी तमे भरवाड़न जोजो हवे 5000 वर्ष पहला नी भरवाड़न केवी हशे। पण ए भरवाड़न कोई शास्त्र नु ज्ञान नहीं कोई यज्ञ नहीं कशुज नहीं परंतु भगवान कृष्ण ने ओळखी लीधा। घणा ज्ञानीओ हता विद्वानो हता कथाओ करता था प्रवचनो करता था पण निष्कर्ण स्वामी लिख्यू छे के प्रभु प्रगटना प्रसंग विना प्रभु प्रगटना प्रसंग विना
रही गई वा मोटा ने खोट आज काल नाया भाग्या दश विना दिए छे दोट। दिशा नथी कारण के प्रगट भगवान वर्तता नथी, तो परोक्ष भगवान थी कई पाप नथी लागतु, सारू छे सारू छे, 100% लाभ थशे। पण जेवो प्रगट थी लाभ थाय एवो लाभ परोक्ष थी संस्कार थाय, अनंत जन्मना संस्कारो भेगा थाय। श्री कृष्ण भगवान कह्यु गीतामां के अनेक जन्म संसिद्धः, अनेक जन्म संसिद्धः ततः याति पराम गतिम, अनंत जन्मना कार्य सुकृत भेगा थाय। आ भक्ति करी होय, मंदिर में दर्शन करवा गया होय, कथा सांभळी होय, दान कर्यु होय, पुण्य कर्यु होय के तीर्थयात्रा करी होय, तो ये बधा पुण्य भेगा थाय, स्टोक भेगो थाय, अने पछी प्रगट भगवान की प्राप्ति थाय छे। के ये वात समझावे श्रीजी महाराज ने, एटलू अहीं समझावू छे के जे तेज ने विषय मूर्ति छे तेजा प्रत्यक्ष महाराज छे। प्रत्यक्ष एटले आंखनी समे तमने जे देखाई रह्या छे ए हूँ छू, ए वात भगवान स्वामीनारायणे समझावी छे। हवे एक वात समझावी के जे तेज ने विषय, तो कया तेज ने विषय, तेज अक्षरधाम नो निरूपण छे। श्रीजी महाराजे लोयाना 14 वचनमत में एक वात समझावी छे के सर्वथी पर एक तेज नो समूह छे, सर्वथी पर एक तेज नो समूह छे एटले के अक्षरधाम छे, एने विषय जे पुरुषोत्तम नारायण छे, ए पुरुषोत्तम नारायण आ पृथ्वी पर प्रगट थाय छे, अने ए पृथ्वी पर जे प्रगट थया छे ए हूँ छू, ए भगवान स्वामीने समझावू छे। तो सर्वथी पर एक अक्षरधाम छे, तो अक्षरधाम ની જે વાત છે આપણા હિન્દુ ધર્મની અંદર, ગોલોકની વાત છે, વૈકુંઠની વાત છે, કૈલાસની પણ વાત છે, ત્યાર પછી બદ્રિકાશ્રમની પણ વાત છે, શ્વેતદ્વીપની પણ વાત છે, જુદા જુદા ભગવાનના જે સ્વરૂપો છે એ જુદા જુદા સ્વરૂપો પોતપોતાની ઓફિસમાં રહીને એ આ જગતનું કાર્ય સંચાલન અને અનેક પ્રકારની જે કલ્યાણની જે પ્રવૃત્તિ ભગવાને જે સોંપેલી છે એ પ્રકારની સોંપેલી પ્રવૃત્તિ બધા કરતા હોય છે। જેમ તાલુકા પંચાયતના પ્રમુખની એક ઓફિસ હોય, મામલદારની એક ઓફિસ હોય, કલેક્ટરની એક પણ ઓફિસ હોય, ગુજરાતના મુખ્યમંત્રી કે ગવર્નરની પણ એક ઓફિસ હોય, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિની પણ ઓફિસ હોય, ગામડાના સરપંચની પણ એક ઓફિસ હોય છે, એમ દરેક બ્રહ્માંડની અંદર આ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ રહેલા છે। આખી જે સૃષ્ટિનો જે ક્રમ છે એ અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એક અક્ષબ્રહ્મ સામે દ્રષ્ટિ કરીને અક્ષબ્રહ્મની એક સંકલ્પ વિચારથી એક અક્ષર મુક્ત એ મૂળ માયા સાથે જોડાય છે, એમાંથી અનંત કોટી પ્રધાન પુરુષો દ્વારા અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે, અને પ્રત્યેક બ્રહ્માંડની ઉત્પત્તિમાં મૂળ કારણભૂત છે વિરાટ નારાયણ। વિરાટ નારાયણના બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ સ્વરૂપ છે, બ્રહ્મા ઉત્પત્તિ કરે છે, વિષ્ણુ પાલન કરે છે, શિવ સંહાર કરે છે, અને આખું આ સંચાલન પછી 33 કરોડ દેવતાઓ પ્રત્યેક બ્રહ્માનું સંચાલન કરે છે। જેમ સૂર્ય પ્રકાશ આપે છે, જેમ વાયુ પવન આપે છે, ઇન્દ્ર વરસાદ વરસાવે છે, એમ 33 કરોડ દેવતાઓ આખા એક બ્રહ્માનું સંચાલન કરે છે, અને એવા અનંત કોટી બ્રહ્માંડો છે। તો અનંત કોટી બ્રહ્માંડોની અંદર અનંત બ્રહ્મા, અનંત વિષ્ણુ, અનંત શિવ રહેલા છે। તો અનંત બ્રહ્મા, અનંત વિષ્ણુ, અનંત શિવ હોય તો અનંત સત્યલોક હોય, અનંત ગોલોક હોય, અનંત વૈકુંઠ હોય, તો કે જેટલા ભારતમાં સરપંચ એટલી ઓફિસો, જેટલા તાલુકા પંચાયતના પ્રમુખો એટલા પ્રમુખની ઓફિસો, જેટલા જિલ્લાના કલેક્ટર એટલી કલેક્ટરની ઓફિસો, જેટલા ભારતના ગવર્નર એટલા ગવર્નરની ઓફિસો, તો ગવર્નર એક નથી, જેટલા 28 કે 29 રાજ્યો એટલા ગવર્નર હોય, મુખ્યમંત્રી એક નથી, જેટલા રાજ્યો એટલા મુખ્યમંત્રી હોય, કલેક્ટર એક નથી, જેટલા જિલ્લા એટલા કલેક્ટર હોય, તો કલેક્ટર મોટો તો ખરો જ, એની વાત નહીં, પણ જિલ્લામાં મોટો છે, બાજુના જિલ્લામાં એનું કશું જ ના હાલે, બાજુના જિલ્લામાં એનું કશું જ ના હાલે, આ તમારા મહેસાણા જે મેયર હોય એને મહેસાણામાં જ હાલે, બાજુના ગામમાં એનું કશું જ ના હાલે। તો જે બ્રહ્માંડની અંદર જે બ્રહ્મા વિષ્ણુ મહેશ કે વિરાટ નારાયણ અથવા જે દેવતાઓ છે એ બ્રહ્માંડ પૂર્તિનું સંચાલન છે, આ વાત ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં અદભુત રીતે સમજાવી છે। પહેલા હું ભગવાન સ્વામિનારાયણ જે શબ્દો બોલ્યા છે એ શબ્દો હું એક્ઝેક્ટ વાંચું છું, હું ભાવાર્થ તો કહી દઉં પણ એક્ઝેક્ટ તમને પ્રતિતિ આવે, અને પછી આ જ વાત શાસ્ત્રમાં લખી છે એ શાસ્ત્રને એક્ઝેક્ટ શબ્દ વાંચીશ, તો તમને ખ્યાલ આવશે કે વચનામૃતમાં કોઈ ટાઢાપણા ગપ્પા નથી। આ સામાન્ય સંપ્રદાયની અંદર જે કંઈ વાતો છે ઉપજાવી કાઢેલી વાતો નથી, આ કોઈ તુક્કા નથી બુદ્ધિના, આ કોઈ તરંગો નથી, આ કોઈ જોડકણા નથી કે મારો ભાઈ ડાયો ખાટલે બેસી ના આવ્યો, ખાટલો ગયો ખસી, મારો ભાઈ ઉઠ્યો હસી, આવા કોઈ જોડકણા નથી, આ શાસ્ત્રોની વાત છે। તો પહેલાં ભગવાન સ્વામિનારાયણે પોતે જે વાત કરી છે એ વાતો વાંચીને પછી જે શ્રીજી મહારાજ જે શાસ્ત્રનો જે સંદર્ભ લીધો છે એ વાંચી તમને એક્ઝેક્ટ ખબર પડશે। આવા તો સેંકડો રેફરન્સ છે વચનામૃતમાં, વચનામૃતનો એક શબ્દ એવો નથી કે જે શાસ્ત્રોની બહાર હોય। તો પેલા ભગવાન સ્વામિનારાયણ જે વાત કરી છે વચનામૃતની અંદર એ વચનામૃત છે 95 નું 4થું, 95 પ્રકરણના 4થા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે, તમે સાંભળજો, એ ભગવાન જ્યારે જીવને પોતાનું દર્શન દેવાને નહીં છે ત્યારે તો આવી રીતે દિવ્ય રૂપ અગોચર થતા પોતાના અક્ષરધામ વિશે રહ્યા છે, અને એ ભગવાન મહારાજાધિરાજ છે,
ને અનંત કોટી બ્રહ્માંડના પતિ છે, અનંત કોટી બ્રહ્માંડના પતિ છે. જેમ આ લોકમાં કોઈક મોટો ચક્રવર્તી રાજા હોય તેનું સૂર્યના ઉદય અસ્ત સુધી રાજ્ય હોય, એવો જે પ્રતાપી ચક્રવર્તી રાજા તેને ઘેર જેટલા ગામ છે તેની ગણતરી થાય નહીં, એ તો અસંખ્ય છે. તથા ગામ ગામના જે પટેલ તેની પણ ગણતરી થાય નહીં, તે ગામ ગામના પટેલ અસંખ્ય પટેલ તે એના દરબારમાં અરજ કરવા આવતા હોય. શું સમજાવ્યું છે કે દાખલા તરીકે આખું ચક્રવર્તી રાજાને માની લો કે ભારતના વડાપ્રધાન, તો ભારતના વડાપ્રધાન તો આખા દેશના રાજા છે, પણ ભારતમાં 7 લાખ ગામડા છે, તો 7 લાખ ગામડાની અંદર ગામનો એક પટેલ હોય, ગામડાનો એક સરપંચ હોય અને એક ગ્રામ સેવક હોય. આ 3 લગભગ ગામનું હોય છે, ગ્રામ સેવક, ગામનો સરપંચ અને પટેલ. તો આવા અસંખ્ય પટેલો છે અને બધા અસંખ્ય પટેલો પોતપોતાના ગામમાં એ પોતાના ચક્રવર્તી રાજાને પધારવાની વિનંતી કરતા હોય, ભાઈ સાહેબ અમારા ગામમાં આવો ને ક્યારેક. એમ અસંખ્ય ગામડાઓ છે, તો જેટલા ગામડા એટલા સરપંચ. એ સરપંચ એ ગામનો તો અધિકારી છે, એ ગામનો તો વડીલ કહેવાય, એ ગામનો સત્તાધીશ કહેવાય, પણ બાજુના ગામમાં એનું કશું હાલે નહીં. ઘણી વખત એના ઘરમાં એનું હાલતું હોય, પણ ગામમાં તો હાલે. તો એ વાત સમજાવે છે. તેમ એ ભગવાન, હવે સાંભળજો, તેમ એ ભગવાન અસંખ્ય કોટી જે બ્રહ્માંડ રૂપ ગામ, સાંભળજો, એ ભગવાન અસંખ્ય કોટી, એ કોટી એટલે 1 કરોડ, અને એવા અસંખ્ય કરોડ, અસંખ્ય કોટી જે બ્રહ્માંડ રૂપ ગામ તેના રાજા ધીરા છે. અને એ બ્રહ્માંડ રૂપ જે ગામ તેના મુખ્ય પટેલ તો બ્રહ્મા, વિષ્ણુ અને શિવ છે. શું કહ્યું કે ભારતના 7 લાખ ગામડાના શહેરના અધિપતિ કોણ? બાજપાઈ, ભારતના વડાપ્રધાન અથવા ભારતના રાષ્ટ્રપતિ. પણ પ્રત્યેક ગામ અથવા પ્રત્યેક ગામના સરપંચ છે, પટેલ છે, એવી રીતે પ્રત્યેક શહેરના મેયર છે, પણ એ બધાના જે અધિપતિ છે એ વડાપ્રધાન છે. પછી વાત કરી કે દરેક ગામના પટેલિયા છે એમ આ બ્રહ્માંડ છે, અનંત કોટી બ્રહ્માંડો છે. અનંત કોટી બ્રહ્માંડોના મુખ્ય અધિષ્ઠાતા વિરાટ નારાયણ છે, એના 3 સ્વરૂપ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો બ્રહ્મા આ બ્રહ્માંડ ઉત્પત્તિ કરે, વિષ્ણુ આ બ્રહ્માંડનું પાલન કરે, શિવ આ બ્રહ્માંડમાં ક્યારે ભૂકંપ કરો, ક્યારેક અતિવૃષ્ટિ કરવી, એ શિવ ભગવાન નક્કી કરે. તો ટૂંકમાં સંહાર કરવો એ શંકરનું કામ છે. તો એક જ બ્રહ્માંડનું બીજા બ્રહ્માંડમાં પાસે બીજા સંચાલક હોય, જેમ અહીંના મેયર જુદા, અમદાવાદના મેયર જુદા, રાજકોટના મેયર જુદા અને વડોદરાના મેયર જુદા, આ મેયર એનું જ બધું સંચાલન કરે, એમ આ ગુજરાતના મુખ્યમંત્રી જુદા, ગુજરાતના ગવર્નર જુદા, ગુજરાતના ચીફ સેક્રેટરી જુદા, એનું મહારાષ્ટ્રમાં કશું ન હાલે, મહારાષ્ટ્રના જે મુખ્યમંત્રી સેક્રેટરીનું એ યુપીમાં કશું ન હાલે કે રાજસ્થાનમાં ન હાલે, એને પોતાના રાજ્યમાં જ હાલે. તો એવી રીતે પ્રત્યેક બ્રહ્માંડના મુખ્ય પટેલો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે, અને એવા અનંત કોટી બ્રહ્માંડો છે. તો અનંત કોટી બ્રહ્માંડમાં અનંત બ્રહ્મા થયા, અનંત વિષ્ણુ થયા, અનંત શિવ થયા. ગામડા જેટલા ગામડા, ભારતના 7 લાખ ગામડા છે તો 7 લાખ સરપંચ થયા. ગુજરાતના 18,000 ગામડા છે તો 18,000 સરપંચ થયા. 18,000 સરપંચનું વજન વધારે કે નરેન્દ્ર મોદીનું વજન વધારે? ટોટલ વજન તો 18,000 સરપંચનું વધારે કહેવાય. ટોટલ વજન એક જો તમે ત્રાજવામાં 18,000 ગામડા મૂકો અને એના સરપંચ મૂકો ને એકમાં ગુજરાતના મુખ્યમંત્રી મૂકો તો ટોટલ વજન એનું વધારે થાય, પણ સત્તા આમની વધારે છે. 18,000 સરપંચ સહી કરીને કામ ન હાલે, એક તમારા ગુજરાતના મુખ્યમંત્રીની સત્તાનું કામ છે. તો અનંત કોટી એનો અર્થ નથી કે દરેક ગામડાના સરપંચ ખોટા છે, તાલુકા પંચાયતના પ્રમુખ ખોટા છે વાત નથી, જિલ્લા પંચાયતના કલેક્ટર ખોટા છે વાત નથી, ગુજરાતના ગવર્નર કે મુખ્યમંત્રી કોઈ સત્તા જ નથી એવું નથી, પણ એવા 28 રાજ્યો છે ભાઈ, 29 રાજ્યો, 29 મુખ્યમંત્રી છે, 29 ગવર્નર છે, પણ ભારતના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ સર્વોપરી સત્તા છે. એ વાત ભગવાન સ્વામિનારાયણ અહીં પંચાળાના 4 વચનામૃતમાં સમજાવી રહ્યા છે. એ ભગવાન અસંખ્ય કોટી જે બ્રહ્માંડ રૂપ ગામ તેના રાજા ધીરા છે, અને એ બ્રહ્માંડ રૂપ જે ગામ તેના મુખ્ય પટેલ, સાંભળજો, મુખ્ય પટેલ તો બ્રહ્મા, વિષ્ણુ અને શિવ છે. જેમ એક ગામમાં એક પટેલ મોટો હોય તેને તો એ ગામની સર્વે પ્રજા આવીને નમે, ગામના જે પટેલ હોય એને નમે, એનું જે ગામનો સરપંચ હોય તો ગામના માણસો એને નમે. દાખલા ગુજરાતની પ્રજા છે તો એ ગુજરાતના મુખ્યમંત્રીને નમે અથવા તેને કેમ પ્રમાણ કરે. એવી રીતે આ બ્રહ્માંડના જે બધા જીવો છે ઈશ્વર, એ બધા બ્રહ્મા, વિષ્ણુને, મહેશને નમે. એ બ્રહ્માને માને, કોઈ વિષ્ણુને માને, કોઈ શંકર ભગવાન માને, કોઈ માતાજીને માને, કોઈ સૂર્યને માને, કોઈ ચંદ્રને માને, કોઈ વાયુને માને, કોઈ વરુણને માને. આ 33 કરોડ દેવતાઓ આ બ્રહ્માનું સંચાલન કરી રહ્યા છે. તો આ બ્રહ્માનું જેમ આપણે ગુજરાતના મુખ્યમંત્રી સાથે ઘણા ધારાસભ્યો છે, ઘણા કલેક્ટર છે, ઘણા મામલદાર છે, ઘણા જુદા જુદા સરકારી અધિકારીઓ છે, ઘણા બધા સેક્રેટરી છે, તો જેને જેની સાથે સંબંધ હોય એ દ્વારા કામ પોતે કરે. કોઈને અમુક ધારાસભ્ય સાથે સંબંધ હોય, કોઈકને અમુક મિનિસ્ટર સાથે સંબંધ હોય, કોઈકને અમુક કલેક્ટર સાથે સંબંધ હોય, કોઈકને અમુક સેક્રેટરી સાથે સંબંધ હોય, પણ એ બધા પછી કામ તો મુખ્યમંત્રી પ્રમાણે એની પાસે જ કામ કરાવડાવે. એમ આ જે બ્રહ્માંડો છે એ પ્રત્યેક બ્રહ્માંડમાં 33 કરોડ દેવતાઓ છે, અને એમાં મુખ્ય બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે. તો આ બ્રહ્માંડના લોકો એને મૂને, એને માને, એને પૂજે, પણ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કોને માને છે?
એ સમજવાનું છે. ગામના તમે ગામના લોકો ગામના સરપંચને માને, પણ ગામનાનો સરપંચ તો તાલુકા પંચાયતના પ્રમુખને માને, એ કોને માને? જિલ્લા પંચાયતના પ્રમુખને માને, એ કોને માને? ગુજરાતના મુખ્યમંત્રી માને, એ કોને માને? એ ગવર્નરને માને, એ બધા કોને માને? ભારત દેશના વડાપ્રધાન માને, વડાપ્રધાન કોનું માને? રાષ્ટ્રપતિ. તો અંતિમ સત્તા રાષ્ટ્રપતિ છે. તો આ વાત ભગવાન સ્વામિનારાયણે વચરામત પંચાળાના ચોથામાં લખી છે. એક વાત સમજાવી ટૂંકમાં કે અનંત કોટી બ્રહ્માંડો છે ને પ્રત્યેક બ્રહ્માંડમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ છે. તો જેટલા બ્રહ્માંડો એટલા બ્રહ્મા, એટલા વિષ્ણુ એટલા શિવ થયા. આ પંચાણી ચોથું વચનમાં છે. હવે હું શાસ્ત્રોનો રેફરન્સ આપું છું. શાસ્ત્રો તમને ખ્યાલ આવશે કે ભગવાન સ્વામી કશું ગપ્પુ નથી માર્યું. મૂળ આપણે શાસ્ત્રો વાંચતા નથી, ગુજરાત સમાચાર સંદેશ દિવ્ય ભાસ્કર સિવાય. એટલે જો વાંચીએ તો આપણને 100% ભગવાન સ્વામીના તમે જીવન વાંચજો. ખાલી લોકોની વાતો સાંભળી સાંભળીને મનમાં ગાંઠો ના વારશો, મનમાં ગાંઠો વારશો જ નહીં. તમે 100% વાંચો ભગવાન સ્વામીનારાયણનું જીવન, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજીમાં, શાસ્ત્રીમાં, યોગી બાપા, અત્યારે પ્રમુખ સ્વામી જીવન વાંચો. અને પછી તમે, હું નથી કહેતો કે તમે સામાન્ય સંપ્રદાયને થઈ જાઓ, ન થાય તો કશો વાંધો નહીં, પણ ખોટી આપણા મનમાં જે પૂર્વગ્રહ છે પૂર્વગ્રહને તોડજો. અહીં બધા ઘેટાઓ ભેગા નથી થયા ભાઈ, કોઈ ઘેટાઓ નથી ભેગા થયા. હમજી હમજીને સાધુ થયા છે ભગવાન સ્વામિનારાયણ, પ્રમુખસન ગાળો દેનાર સાધુ થયા છે, એ કોઈ ઘેટાઓ નથી. હમજી નથી થયા ભગવાન સ્વામિનારાયણ વખતમાં બ્રહ્માંડ સ્વામી તો મહારાજનો, લોકો એવું માનતા કે ગઢડામાં કોઈ પૂર્વીય બ્રાહ્મણ આવ્યો છે અને બધાને છેતરે છે. બ્રહ્માંડ સ્વામી તો કેટલા તીવ્ર બુદ્ધિશાળી હતા, અને એ તો મહારાજનું ધતિંગ, લોકો જેને ધતિંગ કહેતા હતા એ ધતિંગ પકડવા માટે આવેલા, અને દંભ ખુલ્લો કરીને સમાજમાં એનો આખો સ્ટન્ટ બહાર પાડવા માટે આવેલા. પણ એ બ્રહ્માંડ સ્વામી આટલા તીવ્ર બુદ્ધિશાળી હોમાઈ ગયા છે અને મહારાજની જિંદગીભર ભક્તિ કરી છે. તો અહીંયા બધું કોઈ સામાન્ય નથી, બધું સમજી વિચારીને આવેલા છે. તો તમે વાંચજો, જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે વચનમત વાંચજો, ગુણાતીતાનંદ સ્વામી વાતો વાંચજો, આ બધા જીવન ચરિત્ર વાંચજો, તો તમને ખબર પડશે કે સ્વામિનારાયણ સંપ્રદાય એ અધરતાળ સંપ્રદાય નથી. અને એમાં આ બે સંસ્થામાં આજે શાસ્ત્રી મહારાજે જે કાર્ય કર્યું છે, યોગી બાપાને અત્યારે પ્રમુખ સ્વામી મહારાજે જે કાર્ય કર્યું છે, એ કોઈ અધરતાળ કોઈ કાર્ય નથી. તો જે ભગવાન સ્વામિનારાયણ પંચાળાના ચોથામાં વચનમતમાં વાત કરી છે એ વાત છે બ્રહ્મ વૈવર્ત પુરાણ. અને બ્રહ્મ વૈવર્ત પુરાણ મેં નથી લખ્યું, ખબર છે ને, ખબર છે, બ્રહ્મ વૈવર્ત પુરાણ મેં લખ્યું નથી. મેં એક પેલો પ્રસંગ કીધેલો, જનકના દરબારમાં ધનુષ્ય કોને તોડ્યું એ કીધું છે, એ કહી દઉં. એક સ્કૂલની અંદર છે ને પેલું ઇન્સ્પેક્શન ગયું, એટલે પેલે પ્રાથમિક શાળામાં બધા ચેકિંગ કરવા જતા હોય ને તો ગયા, અને એક વિદ્યાર્થીને પૂછ્યું કે જનકના દરબારમાં જે ધનુષ્ય હતું એ કોને તોડ્યું? તો પેલો છોકરી, સાહેબ મેં નથી તોડ્યું. કે ભાઈ હું નથી કહેતો તે તોડ્યું, પણ કોણે તોડ્યું? જનકના દરબારમાં જે સીતાનો સ્વયંવર હતો એની અંદર એ ધનુષ્ય કોણે તોડ્યું? તો કે સાહેબ મેં તો તોડ્યું જ નથી, મેંડો રડવા. ખરું ભણાવે છે એના તો. પછી પેલા ક્લાસ ટીચરને બોલાવ્યા કે મેં આ વિદ્યાર્થીને એવું પૂછ્યું કે રામ પેલા જનકના દરબારમાં સીતા સ્વયંવર વખતે ધનુષ્ય કોણે તોડ્યું? તો એ છોકરો એવું કહે છે કે મેં નથી તોડ્યું. તમારો શું મત છે? કે સાહેબ આ છોકરો તોફાની જરાય નથી, આ છોકરાએ અત્યાર સુધીમાં કોઈ વસ્તુ તોડી નથી સ્કૂલની, એટલે આ છોકરાએ ધનુષ નહીં તોડ્યો એમ વિશ્વાસ છે. પેલા ઇન્સ્પેક્ટર કહ્યું કે આ કયા પ્રકારના શિક્ષકો છે? એને સ્કૂલના પ્રિન્સિપાલને બોલાવ્યા. પ્રિન્સિપાલ કે ભાઈ સાહેબ હું આ ઇન્સ્પેક્શન માટે આવ્યો છું, તમારી સ્કૂલમાં કેવું ભણતર ચાલે છે? મેં આ વિદ્યાર્થીને પૂછ્યું કે આ જનકના દરબારમાં ધનુષ્ય કોને તોડ્યું? એ એવું કહે છે કે મેં નથી તોડ્યું. અને એનો ક્લાસ ટીચર એવું કહે છે કે આ છોકરો બહુ હોજો છે, ક્યારે તોફાન કર્યો નથી, ધનુષ તોડ્યો નથી. તો તમારો શું મત છે? કે મારો એ જ અનુભવ છે, આટલા વર્ષથી આ છોકરો ભણે છે પણ એને કોઈ તોફાન કોઈ ફરિયાદ આવી નથી, એટલે આ છોકરાએ ધનુષ ના જ તોડ્યો. સાચી વાત છે. હા, તો કે આ કહેવાય શું, આ શું કહેવાય? અને શિક્ષણ મંત્રીને હતા જે ગુજરાતના શિક્ષણ મંત્રીને પત્ર લખો કે આ સ્કૂલની અંદર, એમાં જે શિક્ષણ અધિકારી હોય શિક્ષણ મંત્રીને પત્ર લખો કે ભાઈ આ સ્કૂલની અંદર ઇન્સ્પેક્શન માટે ગયેલો, મેં છોકરાને પૂછ્યું, એવું કહે છે કે ધનુષ્ય મેં તોડ્યું નથી. ક્લાસ ટીચર કહે છે કે છોકરો બહુ હોજો છે, તોફાન કર્યો નથી. અને પ્રિન્સિપાલ એવું કહે છે મારો આટલા વર્ષનો અનુભવ છે, આ છોકરાને કોઈ ફરિયાદ આવી નથી, આપનું શું મંતવ્ય છે? તો એને કહ્યું કે મુકવન માથાકોટ એક ધનુષ તૂટી ગયું, નવું લઈ લેજો ને બિલ અમારા ખાતે મોકલી આપજો, અમે સરકારના ખાતામાંથી એટલે ધનુષ્યના પૈસા સેન્કશન કરી દઈશું, પાસ કરી દઈશું. હું ધનુષ તૂટી ગયું, હવે તૂટી ગયું તૂટી ગયું, ડન ઇઝ ડન, ઇટ કેન નોટ બી અનડન ઇવન ઇફ યુ ગો ટુ લંડન. તૂટી ગયું છે, હવે શું, હવે નવું લઈ લો. આવું શિક્ષણ ચાલે છે. એટલે મારે કહેવાનું તાત્પર્ય એટલું, બ્રહ્મ વૈવર્ત પુરાણ મેં નથી લખ્યું, ખબર છે ને, બ્રહ્મ વૈવર્ત પુરાણ મેં નથી લખ્યું. બ્રહ્મ વૈવર્ત પુરાણ લખ્યું છે ભગવાન વેદવ્યાસે. 18 પુરાણોમાં એક બ્રહ્મ વૈવર્ત પુરાણ છે અને ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા પછી નથી લખ્યું, ખબર છે ને.
ભગવાન સ્વામિનારાયણ તો હમણાં 200-225 વર્ષ પહેલા થયા, ભગવાન વેદવ્યાસ તો 5000 વર્ષ પહેલા થયા. તો જે ભગવાન સ્વામિનારાયણે વચરામતની અંદર પંચાળાના ચોથામાં વાત કરી છે એ જ વાત અહીંયા ભગવાન વેદવ્યાસ કરે છે. બ્રહ્મ વૈવર્ત પુરાણનો એ પ્રકૃતિ ખંડ છે અને તૃતીય અધ્યાય છે અને 7મો, 8મો અને 9મો શ્લોક છે. વાંચો જો ઘેર બ્રહ્મ પુરાણ હોય તો, લગભગ તો ના જ હોય હિન્દુઓને ઘેર, પણ હોય તો વાંચો જો. તેની અંદર લખ્યું છે કે પ્રત્યેકમ રોમ કૂપેશુ વિશ્વાની નિખિલાની ચ, સાંભળજો, પ્રત્યેકમ રોમ કૂપેશુ વિશ્વાની નિખિલાની ચ અદ્યાપિ તેષમ સંખ્યંશ્ચ કૃષ્ણ વક્તુમ નહિ ક્ષમઃ. સાંભળજો કે પ્રત્યેકમ રોમ કૂપેશુ વિશ્વાની નિખિલાની ચ અદ્યાપિ તેષમ સંખ્યંશ્ચ કૃષ્ણ વક્તુમ નહિ ક્ષમઃ. ભગવાનના પ્રત્યેક રોમની અંદર, ભગવાનના પ્રત્યેક રોમની અંદર, એક એક રૂવાડાની અંદર જેટલા બ્રહ્માંડો છે, એક એક રૂવાડામાં જેટલા બ્રહ્માંડો છે, એ કેટલા બ્રહ્માંડો છે એની ગણતરી અદ્યાપી આજ સુધી કૃષ્ણ ભગવાન કરી શક્યા નથી. ભગવાનના એક રૂવાડામાં જેટલા બ્રહ્માંડો છે એટલા બ્રહ્માંડોની ગણતરી કૃષ્ણ ભગવાન આજ સુધી કરી શક્યા નથી. પછી લખ્યું છે સંખ્યા ચેદ રજસામસ્થિ, સંખ્યા ચેદ રજસામસ્થિ વિશ્વાનામ ન કદાચન બ્રહ્મા વિષ્ણુ શિવાદીનામ તથા સંખ્યા ન વિદ્યતે. જોજો સાંભળજો, સંખ્યા ચેદ રજસામસ્થિ વિશ્વાનામ ન કદાચન બ્રહ્મા વિષ્ણુ શિવાદીનામ તથા સંખ્યા ન વિદ્યતે. આ બ્રહ્માંડની રજકણ કદાચ ગણી શકાય? અરે ખાલી તમારા મહેસાણાની જમીનની રજકણ ગણી શકાય? અરે મહેસાણા જવા દો, તમારા ઘરની આજુબાજુમાં જે જમીન છે એ જમીનની રજકણ ગણી શકાય? અને ખોદવાની નહીં, ખાલી ઉપરથી વાત કરું છું, ખાલી ઉપરની રજકણ ગણી શકાય? તો બ્રહ્માંડની રજકણ, બ્રહ્માંડની રજકણ ગણી શકાય? સંખ્યા ચેદ રજસામ અસ્તે વિશ્વાનામ ન કદાચન, આ બ્રહ્માંડની રજકણની કેટલી સંખ્યા ખબર છે? કેટલા રજકણ પાર્ટિકલ એટલે શું? તમારે ગામડાની અંદર પેલું સૂર્યનું પેલું ચાંદડું પડે, જોયું છે? પેલું કાણું હોય ને કંઈક નળિયામાં, એ ચાંદડું પડે ને ચાંદડમાં જીના જીના રજકણ દેખાય, જોયા છે બધા? એ રજકણની સંખ્યા કેટલી? તમારા મહેસાણામાં એ રજકણની સંખ્યા કેટલી? ભાઈ ઘણા એજ્યુકેટેડ છો, ચાલો ચાલો મને કહી દો જી. હે, તમારા ફળિયા તમારી સોસાયટીમાં જેટલા રજકણો છે એની સંખ્યા છે? તો આખી પૃથ્વીની છે સંખ્યા, અને પૃથ્વી જેવા 14 લોક છે. તો કહ્યું છે કે સંખ્યા ચેદ રજસામસ્તે વિશ્વાનામ ન કદાચન. હવે સાંભળજો કે બ્રહ્મા વિષ્ણુ શિવાદીનામ તથા સંખ્યા ન વેદ્યતે. જેમ આ બ્રહ્માંડની કોઈ રજકણની સંખ્યા નથી, એમ બ્રહ્મા કેટલા છે, વિષ્ણુ કેટલા છે, શંકર ભગવાન કેટલા છે એની કોઈ સંખ્યા જ નથી. જો જે ભગવાન સામે વાત લખી છે એ જ વાત આ બ્રહ્મ વૈવર્ત પુરાણમાં છે. અને લખ્યું છે કારણ શું? કે પ્રતિ વિશ્વેશ્વ સંત્યેવમ બ્રહ્મા વિષ્ણુ શિવાદયઃ. કેમ એવું છે? કેમ બ્રહ્મા વિષ્ણુની સંખ્યા ગણતરી થઈ શકતી નથી? કારણ કે પ્રત્યેક બ્રહ્માંડમાં બ્રહ્મા છે, વિષ્ણુ ને શિવ છે, અને પ્રત્યેક રૂવાડામાં ભગવાનના કેટલા બ્રહ્માંડો છે એની ગણતરી કૃષ્ણ ભગવાન કરી શક્યા નથી. તો જેટલા બ્રહ્માંડો છે એટલા બ્રહ્માંડ વિષ્ણુ ને શિવ છે, જેટલા ભારતના ગામડા છે એટલા સરપંચ છે, જેટલા ગામડા છે એટલા સરપંચ છે. તો સરપંચ તો મોટા છે, પણ એના ગામમાં તેના મેયર તો મોટા છે, પણ તમારા મહેસાણામાં, હે અમદાવાદનું કશું ના હાલે. તો આ બ્રહ્મા વિષ્ણુ મહેશ એવા 33 કરોડ દેવતા અને દેવીઓ આ બ્રહ્માંડમાં અદભુત સંચાલન કરે છે, એની ના નથી, એનું કોઈ માને પૂજે એનું કોઈ ખોટું નથી. પણ ભગવાન સ્વામી સમજાવવા એ માગે છે ભાઈઓ કે અનંત કોટી બ્રહ્માંડમાં અનંત બ્રહ્મા વિષ્ણુ ને શિવ છે, અનંત ગોલોક છે, અનંત વૈકુંઠ છે, અનંત કૈલાસ છે. કારણ કે જેટલા ભગવાન એટલે પોતપોતાની ઓફિસ તો હોય કે નહીં, જેટલા કલેક્ટર પોતાની ઓફિસ ના હોય. તો બ્રહ્માની ઓફિસ સત્યલોક છે, વિષ્ણુની ઓફિસ એ વૈકુંઠ છે, કૃષ્ણની ઓફિસ એ ગોલોક છે, શંકર ભગવાનની ઓફિસ એ કૈલાસ છે. તો દરેક બ્રહ્માંડનો પોતપોતાની ઓફિસ તો હોય ને ભાઈઓ, પણ એવા તો અનંત બ્રહ્માંડો છે. તો અનંત બ્રહ્માંડમાં અનંત બ્રહ્મા વિષ્ણુ ને શિવ છે. જો આમાં કોઈનું ખંડન નથી, બાજુ કહેશો નહીં કે સામે અમારા શંકર ભગવાનનું કે અમારા વિષ્ણુ ભગવાનનું ખંડન કરે છે. બ્રહ્મ વૈવર્ત પુરાણ વાંચજો, તમારે ઘેર હોય તો, ના હોય તો દુકાનમાં ખરીદી લેજો. અમારા શ્લોક નંબર અધ્યાય નંબર આપ્યું છે, વત્રમત રહસ્ય ભાગ 2 ની અંદર બધા શ્લોકો આપેલા છે, વાંચજો. કશું જ નવું નથી ભાઈઓ, ભગવાન સામનાને જે કઈ વસ્તુ આપી છે એ કોઈ સિદ્ધાંત બહાર નથી, એક એક શબ્દ શાસ્ત્રનો છે, શાસ્ત્રનો સાર પણ આપેલો છે. તો આખા શાસ્ત્રનો દરિયો ક્યાં ડોળવા જશો?
આખું સમુદ્રનું પાણી ક્યાં પીવા જશો? ખારું છે ભાઈઓ, એ સમુદ્રનું પાણી મીઠું કરીને ભગવાન સ્વામિનારાયણ આપેલું છે આ વચરામતની અંદર. તો કેવાનું તાત્પર્ય એટલું છે, ભગવાન સ્વામિનારાયણ સમજાવે છે, અનંત ગોલોક વૈકુંઠ છે, એમાં અક્ષરધામ સર્વથી પર છે, કારણ કે અક્ષરધામ માયેથી પર છે. ભગવાન સ્વામિનારાયણ વચરામતની અંદર વાત લખી છે, પંચાળાનું પહેલું વચરામત અને લોયાનું 17મું વચરામત, આ બે વચરામતમાં વાત કરી છે કે જેમ પશુનો સુખ કરતાં રાજાનું સુખ અધિક છે, મનુષ્યનું સુખ અધિક છે, એના કરતાં રાજાનું, એના કરતાં દેવોનું, એના કરતાં બ્રહ્માનું, એના કરતાં વૈકુંઠનું સુખ અધિક છે, એના કરતાં ગોલોકનું સુખ અધિક છે, એના કરતાં અક્ષરધામનું સુખ તો અતિ અધિક છે. પંચાળાના પહેલા વચરામતમાં અને લોયના 17મા વચરામતમાં આ વાત કરી છે. અંત્યનું બીજું વચરામત છે, અંત્યના 21મા વચરામતમાં મહારાજે પોતાના સંબંધીને વાત કરી છે કે આ જે સભા છે એ ગોલોકની સભા કરતાં, એ વૈકુંઠની સભા કરતાં અક્ષરધામની સભા છે. અક્ષરધામમાં જે દિવ્ય મુક્તો છે, એ દિવ્ય મુક્તોની જેમ આ સભામાં પ્રત્યેક વ્યક્તિને હું એ અતિશય પ્રકાશયુક્ત દેખું છું. તો ભગવાન સ્વામિનારાયણ આ સર્વથી પર એવું જ અક્ષરધામ છે, એ અક્ષરધામને વિશે જે મૂર્તિ છે એ મૂર્તિ મહારાજ કહે છે હું છું. બસ આટલું સમજાવવું છે કે જે તેજ વિશે મૂર્તિ છે એ હું છું. શ્રીજી મહારાજે પંચાળાના 7મા વચરામતમાં, અંત્યના 31મા વચરામતમાં અને અંત્યના 38મા વચરામતમાં ત્રણ વચરામતમાં વાત કરી છે કે જે અક્ષરધામ વિશે જે ભગવાન છે એમાં હું ભગવાન સ્વામિનારાયણ એક્ઝેક્ટ શબ્દ વાંચું છું. અંત્યના 38મા વચરામતની અંદર ભગવાન સ્વામિનારાયણ જે વાત કરી છે કે અક્ષરધામ વિશે જે ભગવાનનું સ્વરૂપ છે એનું એ જ સ્વરૂપ આ છે, એમાં રોમનો ફેર નથી, એમાં લેશ માત્ર કોઈ કચાશ નથી, એનું એ જ સ્વરૂપ છે ભગવાન સ્વામિનારાયણ. અંત્યના 38મા વચરામતની અંદર આ એક વાત પોતે સમજાવી રહ્યા છે. અને તે અક્ષરધામને વિશે સાંભળજો, અને તે અક્ષરધામને વિશે રહ્યા જે એ ભગવાન, તે જે તે જેને તે મુક્ત પુરુષ તેમને દિવ્ય એવા જે નાના પ્રકારના ઉપચાર તેને કરીને સેવા થકા, ને તે મુક્ત પુરુષને પણ આનંદને ઉપજાવતા થકા સદા વિરાજમાન છે. હવે સાંભળજો, અને એવા સર્વોપરિ જે પુરુષોત્તમ ભગવાન, અને એવા સર્વોપરિ જે પુરુષોત્તમ ભગવાન, તે જ દયા કરીને જીવોના કલ્યાણને અર્થે આ પૃથ્વી વિશે પ્રગટ થયા થકા સર્વજનના નયન ગોચર વર્તે છે. નયન ગોચર એટલે બધાને આંખથી દેખાવા થઈને વર્તે છે. તો અક્ષરધામમાં આપણે દેખાતા નથી, અણુઅણુમાં ભગવાન દેખાતા નથી, એટલે મનુષ્ય જેવા થઈને આવે છે, અને એ પણ દયા કરીને, કરુણા કરીને, હોય જીવના કલ્યાણ માટે હીરા ઘસા નથી આવતા, ભગવાનના લોકમાં આવે છે, કોઈ નોકરી કરવા નથી આવતા, પણ એ આપણા જીવનું કલ્યાણ કરવા માટે ભગવાન પૃથ્વી ઉપર પધારે છે. અને સાંભળજો, દયા કરીને જીવના કલ્યાણની અર્થે આ પૃથ્વીના વિશે પ્રગટ થયા થકા સર્વજનના નયન ગોચર વર્તે છે, ને તમારા ઈષ્ટદેવ છે. જોજો મહારાજ કહે છે, તમારા સામે પરમહંસો હતા, એ પરમહંસના ઈષ્ટદેવ કોઈ ગાયત્રી માતા, હનુમાન દાદા, રામ ભગવાન હતા, ભગવાન સ્વામીનું ભજન કરતા હતા, ભગવાન સ્વામીની કંઠી પહેરેલી, ભગવાન સ્વામી માટે જીવન હોમી દીધેલા. તો એ કહે છે કે તમારા ઈષ્ટદેવ છે, જે અક્ષરધામના વિશે જે પુરુષોત્તમ નારાયણ છે એ પૃથ્વી ઉપર પ્રગટ થયા છે, તમારા સર્વના નયન ગોચર તમને આંખથી દેખાય એવો હું બેઠો છું, અને તમારા ઈષ્ટદેવ છે, ને તમારા ઈષ્ટદેવ છે, ને તમારી સેવાને અંગીકાર કરે છે, અને એવા જે પ્રત્યક્ષ, પ્રત્યક્ષ એટલે આંખથી દેખાય એવા, એવા જે પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તેના સ્વરૂપમાં, ને અક્ષરધામને વિશે રહ્યા જે ભગવાન તેના સ્વરૂપમાં કાંઈ પણ ભેદ નથી, એક એક જ છે. અને એવા જે પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તે અક્ષરાધિક સર્વના નિયંતા છે, ઈશ્વરના પણ ઈશ્વર છે, ને સર્વ કારણના પણ કારણ છે, ને સર્વપરિવર્તે છે, ને સર્વ અવતારના અવતારી છે, ને તમારે સર્વેને એકાંતિક ભાવે કરીને ઉપાસના કરવા યોગ્ય છે. અને આ ભગવાનના જે પૂર્વે ઘણા અવતારો થયા છે તે પણ નમસ્કાર કરવા યોગ્ય છે, અને પૂજવા યોગ્ય છે. તો કૃષ્ણ ભગવાનને નમસ્કાર તો કરવાના, હનુમાન દાદાને નમસ્કાર કરવાના, માતાજીને નમસ્કાર કરવાના, શંકર ભગવાનને પણ નમસ્કાર કરવાના, પણ મહારાજ કહે છે કે હું તમારો ઈષ્ટદેવ છું, અને મારે વિશે એકાંતિક ભાવે કરીને એક પતિવ્રતાની ભક્તિની દ્રઢતાથી તમે ઉપાસના કરવા યોગ્ય હું છું. તો ભગવાન સ્વામિનારાયણ આવી જ વાત પંચાળાના 7મા વચનમાં સમજાવી છે, અંત્યના 31મા વચનમાં સમજાવી છે કે જે અક્ષરધામને વિશે મૂર્તિ ગુણાતી છે એની એ જ આ પ્રત્યક્ષ ગુણાતીત મૂર્તિ છે. પંચાળાના 7મા વચનમાં કહ્યું કે અક્ષરધામને વિશે જે બિરાજમાન જે સ્વરૂપ, અને આ સ્વરૂપમાં રોમ નોય ફેર નથી. ટૂંકમાં ભગવાન સ્વામિનારાયણે આ પોતાના સર્વોપરી સ્વરૂપની વાત સમજાવી છે, અને આ સર્વોપરીપણાની વાતો વચરામતમાં ઘણી જગ્યાએ છે, ગુણાતીતાન સ્વામીની વાતોમાં છે, ત્યાર પછી હરિલીલામૃત છે, હરિલીલા કલ્પતરુ છે, સત્સંગી જીવનમાં પણ છૂટક છૂટક છે, હરિચરિતામૃત સાગર છે, ગોપાલ સ્વામીની વાતો છે, નિર્ગુણદાસની વાતો છે, એવા સંપ્રદાયના ઘણા બધા પુસ્તકોની અંદર સર્વોપરીપણાની જે વાતો છે એ વાતોનું સંકલન આ વચરામૃત રહસ્ય ભાગ બીજામાં આપેલું છે, મેં આગળ વાત કરી દીધેલી છે. તો એનું કાંઈ આપણે બધું બોલી શકીએ નથી, અહીં સમય આપણી પાસે ઓછો છે, પણ એટલી તો વાત નક્કી છે કે ભગવાન સ્વામિનારાયણ જે વાત કરી છે, અને શાસ્ત્રીજી મહારાજે મધ્ય મંદિરમાં એક પોતાના ઈષ્ટદેવ સર્વોપરી ભગવાન એવા સજ્જન સ્વામીની મૂર્તિ પધરાવી છે, એ કશું ખોટું નથી કર્યું.
અને આમાં ભગવાન સામનાને સર્વોપરી કહેવા એનો અર્થ એવો નથી કે બીજા અવતારોની ટીકા છે કે બીજા દેવી દેવતાની નિંદા છે, એવું છે જ નહીં ભાઈઓ. બહુ સમજી રાખજો કે આ લોકો તો પોતાના ભગવાન સ્વરૂપરી કહે છે. મેં ક્યાં મારી વાત કરી છે, શાસ્ત્રોની વાત કરી, શાસ્ત્ર વાંચો. અને આની પહેલાં મેં વાત કરેલી વિષ્ણુ પુરાણ, ભાગવત, મહાભારત, ગીતા, શાસ્ત્રોને આધાર મેં બતાવેલું કે કોઈક પર તત્વ છે, આગળના અવતારો કરતાં પણ કોઈક પર તત્વ છે. શ્લોક નંબર, અધ્યાય નંબર, સ્કંદ નંબર સહિત મેં આપેલા છે. અને યાદ ન હોય તો પુસ્તક જોઈ લેજો, વચરામૃત રહસ્ય ભાગ બેજાની અંદર. તો બધી જ વાતો છે, ભગવાન સ્વામીને કોઈ વાત કાલ્પનિક નથી કરી, એ 100% નક્કર વાત છે, સત્ય વાત છે. તો એટલી વાત નક્કી છે. મેં વાત કરી હતી કે 100 રૂપિયાની નોટ કરતાં 500 રૂપિયાની નોટ મોટી કહેવાય, એનો અર્થ એવો નથી કે તમે 100 રૂપિયાની નોટનું ખંડન કરો છો. તમે ગામડાના સરપંચ કરતાં તાલુકા પંચાયતના પ્રમુખને મોટો કહો, એનો અર્થ એવો નથી કે તમે તાલુકા પંચાયતના પ્રમુખને કાં તો ગામડાના સરપંચને તમે ખોટું છે એવું નથી. અથવા તો તમે MBBS જે ડૉક્ટર હોય એના કરતાં MD ડૉક્ટર મોટો છે એવું બોલવામાં તમે MBBS ડૉક્ટરનું ખંડન નથી કરતા. ખ્યાલ આવી ગયો તમને? કોઈ લાખોપતિ કરતાં કરોડપતિ મોટો છે એવું બોલવામાં તમે લાખોપતિનું ખંડન નથી કરતા. ગુજરાતના મુખ્યમંત્રી કરતાં ભારતના વડાપ્રધાન મોટા છે એવું બોલવામાં તમે ગુજરાતના મુખ્યમંત્રીનું ખંડન નથી કરતા. અને દરેક લોકો પોતાના ઈષ્ટદેવને સ્વરૂપરી માની શકે, આમાં કોઈ વાંધો છે? તમે વાંધો 5 રૂપિયા નોટને 100 રૂપિયા નોટ માની શકો છો. હોય તો પૈસા હોય તો માલ મળશે, નહીં હોય તો નહીં મળે. તમે અહીંથી બસ અમદાવાદની હોય અને તમે એ બસને સુરતની બસ માની બેસો, અમદાવાદની બસ હોય અને સુરતની બસ માની બેસો, તમે માનવાનું સ્વતંત્ર છો, કારણ ભારત દેશ સ્વતંત્ર છે. પણ તમને સુરત નહીં લઈ જાય, ખરેખર સુરતની બસ હશે એ સુરતમાં લઈ જશે. તો દરેક લોકો પોતપોતાના ઈષ્ટદેવને સ્વરૂપરી માની શકે છે, બધા માને કશો વાંધો નહીં, પણ જે હકીકતમાં જે હશે એ પહોંચાડશે. તો ભગવાન સ્વામિનારાયણ આ વાત આપણે સમજાવી છે કે શ્રીજી મહારાજ પોતે એક સર્વોપરી ભગવાન છે, સર્વ અવતારના અવતારી છે. શ્રીજી મહારાજ કહ્યું કે મને જ્યાં સુધી આમ નહીં સમજે ત્યાં સુધી અક્ષરધામમાં નહીં જાય. આગળ આપણે વાતો થોડીક જોઈ ગયેલા છે, ગુણાતીતાન સ્વામીની વાતો, ગોપાલ સ્વામીની વાતો, હરિચરિત ચિંતામણીની વાતોમાં લખ્યું છે કે મહારાજને જો રામ જેવા જાણશો તો વૈકુંઠમાં જશો, કૃષ્ણ જેવા જાણશો તો લોકમાં જશો, શંકર જેવો જાણે તો કૈલાસમાં જાય, નરનારાયણ જેવો જાણે તો બદ્રિકાશ્રમમાં જાય, અને વાસુદેવ જાણે તો શ્વેતદ્વીપમાં જાય. પરંતુ અક્ષરધામના અધિપતિ એ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એક શ્રીજી મહારાજની સ્વરૂપરીપણે નિષ્ઠા થાય તો જ મહારાજ એવું કહ્યું કે તમે મારા ધામમાં આવશો, બાકી બીજા દેવતાના લોકમાં જશો એનો વાંધો નથી, અનંત જન્મ ભરીને ફરી પણ આ સ્વરૂપ ઓળખીને અક્ષરધામમાં જવાશે, એ વાત એમણે સમજાવી છે. હવે શ્રીજી મહારાજની થોડીક જે વાતો છે એમના જીવન અને કાર્યના આધારે મહારાજની સ્વરૂપરી વાતો થોડીક આપણે સમજી લઈએ. વિશેષ વાત આપણે આવતીકાલે સવારે આપણે જોઈશું. તો મહારાજે એમાં સમજાવ્યું છે કે દૂસરા જો અવતાર, જેમાં કહ્યું ભગવાન સ્વામિનારાયણે કાર્યાલયના પહેલા વચનમાં એક વાત કરી છે કે 10 મણ લોઢાની તલવાર હોય તો 10 મણ લોઢાની તલવાર જોઈને માણસને વિચારતો આવે કે આ તલવાર લઈને લડનારો કેવો બહાદુર હશે. તલવાર હોય આમાં આમ વીંજવાની છે, ખાલી માથે મૂકવાની નથી. તો 10 મણ લોઢાની તલવાર જોઈને વિચાર આવે કે માણસ કેટલો શૂરવીર હશે. એમ ભગવાનનું આ કાર્ય જોઈ ત્યારે પણ ખ્યાલ આવે કે ખરેખર સ્વરૂપ એ સ્વરૂપ, બાકી હું કહી દઉં હું ભગવાન છું, હું કહી દઉં હું બોલી શકું, બધાએ બોલી શકે, પણ એનું કાર્ય, એનું વર્તન, એનું સ્વરૂપ, એનું ઐશ્વર્ય અને સામર્થ્ય જોવું પડે. તો ભગવાન સ્વામિનારાયણનું એક સ્વરૂપરી જીવન અને કાર્ય જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે શ્રીજીમાં ખરેખર સ્વરૂપરી ભગવાન છે. મહારાજે પોતાના પ્રાગટ્યનો હેતુ બતાવતા સમજાવ્યું છે કે દૂસરા જો અવતાર હોવા થા સો કાર્યકારણ હોવા થા, લેકિન મેં જો પ્રગટ હોવા હું સો જીવો કો અજ્ઞાન કે નાશ કે વાસ્તે ઓર જીવો કો બ્રહ્મરૂપ કરને કે લીએ આત્યંતિક મુક્તિ દેને કે વાસ્તે અક્ષરાતી જો પુરુષોત્તમ નારાયણ સો આજ મનુષ્ય જૈસા બના હું. તો ભગવાન સ્વામિનારાયણે આ વાત આપણને સમજાવી કે રામ ભગવાન આવ્યા રાવણનો નાશ કરવા માટે, કૃષ્ણ ભગવાન આવ્યા કંસ શિશુપાલજીનો નાશ કરવા માટે, એવી રીતે નૃસિંહ ભગવાન આવ્યા એ હિરણ્યકશિપુ પર નાશ કરવા માટે. તો કોઈક ના કોઈ કાર્ય નિમિત્તે ભગવાન પૃથ્વી પર આવે છે, અસુરોનો નાશ કરે અને ભક્તોને રક્ષા કરે છે. પણ મહારાજ કહ્યું કે મેં જો પ્રગટ હોવા હું તો જીવો કો અજ્ઞાન કે નાશ કે વાસ્તે, જીવો કો બ્રહ્મરૂપ કરને કે લીએ આત્યંતિક મુક્તિ દેને કે વાસ્તે અક્ષરાતીત જો પુરુષોત્તમ નારાયણ સો આજ મનુષ્ય જૈસા બન્યા હું. તો ભગવાન આ વાત કરી. આના અનુસંધાનમાં ગઈકાલે એક પ્રશ્ન આવેલો કે ભગવાન સ્વામિનારાયણ તો ઉત્તર ભારતમાંથી આવેલા અને તો હિન્દી બોલતા હતા અને આજે પોતાનો હેતુ બતાવી એ પણ હિન્દીમાં બોલેલા છે, અને વચરામૃત કેમ ગુજરાતીમાં છે? સારો છે પ્રશ્ન, સારો છે. પણ ભગવાન સ્વામિનારાયણ 28 વર્ષ ગુજરાતમાં રહે તો 28 વર્ષમાં ગુજરાતી નું આવડી જાય? કોકને ગયા તમે રહો અઠવાડિયું, તમે હિન્દી નું આવડતું હોય પણ તમે ધારો કે મહારાષ્ટ્રમાં તો MPમાં મહિનો રહ્યો તો મહિનામાં રહ્યો તો હિન્દી બોલતા આવડી જાય, હવા ભણ હોય તો હિન્દી બોલતા આવડી જાય.
તો ભગવાન સ્વામિનારાયણ વર્ષો સુધી આ વચરામતની શરૂઆત જે છે એ 1876 સાલમાં છે. શ્રીજી મહારાજ 1856 ગુજરાતમાં આવ્યા, તો 20 વર્ષ સુધી ગુજરાતમાં રહ્યા છે. તો શરૂઆતની અંદર જે મહારાજ બોલ્યા છે હિન્દી બોલતા હતા, એટલે આજે વાત કરી છે દુસરા જો અવતાર હોય છે કાર્યકારણ હોય છે, લેકિન મેં જો પ્રગટ હોવા હું તો હિન્દીમાં બોલતા હતા, કારણ કે શરૂઆતમાં ભગવાન અહીં આવ્યા ત્યારે હિન્દી બોલતા હતા, કારણ કે એ ઉત્તર પ્રદેશમાંથી આવેલા છે. પણ 20 વર્ષ અહીંયા ગુજરાતમાં રહ્યા અને આજુબાજુ કાઠિયાવાડી લોકો બધા ગુજરાતી જ બોલતા હતા, પણ ધીરે ધીરે 20 વર્ષમાં તો ગુજરાતી આવડી જાય કે નહીં. તો વચરામતની શરૂઆત 1836 શરૂ થઈ છે, મહારાજ 1856 ગુજરાતમાં આવેલા, એટલે 20 વર્ષ પછી બોલેલા ગુજરાતી જ બોલતા હતા. એટલા માટે વચરામતનું સંકલન જેવું મહારાજ બોલેલા છે એ જ ભાષામાં સંકલન છે. તો કેવું તાત્પર્ય એટલું હતું કે ભગવાન છે તો એ અનંત જીવોને આત્યંતિક કલ્યાણ કરવા માટે આવ્યા છે. તેમ એક વાત કરેલી કે કાર્યાણીની અંદર શ્રીજી મહારાજે પોતાના પ્રાગટ્યના 6 હેતુ ગોપાલની સ્વામીને બતાવેલા. એ કહ્યું કે જે હું આવ્યો છું તો મારી સર્વોપરી ઉપાસનાનું પ્રવર્તન કરવા માટે, એટલું જ નહીં પૂર્વે થઈ ગયેલા અવતારોના ભક્તોને અને એમને પણ ફરી વખત મનુષ્ય જન્મ ધરાવીને મારા સ્વરૂપને ઓળખાણ કરાવીને અંતે અક્ષરધામમાં મારે લઈ જવા છે. એટલા જ મારે આપણે તમે આપણા સંપ્રદાયમાં પ્રસંગો છે કે નિષ્કુળાનંદ સ્વામી એ પહેલાં જળ ભરતના અવતાર હતા, મુક્તાનંદ સ્વામી એ નારદજીના અવતાર હતા. તો આવા આગળ જે ભક્તો થઈ ગયા એ ભક્તોને ફરી વખત આ મનુષ્ય જન્મ લેવડાવીને અંતે અક્ષરધામમાં લઈ જવા માટે ભગવાન પૃથ્વી પર પધાર્યા છે. તેમનું પ્રાગટ્ય પણ અદભુત છે, એમનું ઐશ્વર્ય પણ અદભુત છે. ઐશ્વર્યની વાત તો એક વાત તો છે કે કદાચ બીજું સમજાય કે ન સમજાય, પણ ભગવાન સ્વામિનારાયણ જે સમાધિ પ્રકરણ અદભુત છે. સમાધિ પ્રકરણની અંદર દરેક જે જે ભક્તો જે જે પોતાના ઈષ્ટદેવને પોતાના માતાજીને જે માનતા હતા એ અનંત દેવો અનંત દેવીઓ અને ભગવાનના અવતારો એ ભગવાન સ્વામી પોતામાંથી પ્રગટ થયેલા દેખાડ્યા છે, પોતામાં લીન થયેલા દેખાડ્યા છે. અને એવા સંપ્રદાયમાં સેંકડો પ્રસંગો છે. કોઈ પણ ભગવાન સ્વામિનારાયણ જીવનચરિત્ર તમે વાંચો એ પણ એક પ્રશ્ન પૂછેલો છે કે ભગવાન સ્વામિનારાયણ જીવનચરિત્ર વાંચવા માટે શું ભગવાન 5 ભાગ આપણી સંસ્થા બહાર પડેલા છે, અત્યારે કદાચ હમણાં બુક સ્ટોરમાં નહીં હોય કારણ કે રીપ્રિન્ટમાં આવે છે. તો ભગવાન સ્વામિનારાયણ ભાગ 1, 2, 3, 4 અને 5 તો લાઇબ્રેરીમાંથી પણ મળશે. મને પ્રશ્ન પૂછ્યો છે કે ભગવાન સ્વામીનું જીવન છે તે વાંચવા માટે પણ આપણે લાઇબ્રેરીમાં મળશે અને થોડાક વખતમાં એ બધા પ્રિન્ટમાં આવી જશે. તો એ ભગવાન સ્વામીનું જીવન ચરિત્રમાં હર્ષદભાઈ દવે 5 ભાગ લખેલા છે, પણ છતાં તમે કોઈ પણ જગ્યાએથી તમે જુઓ તો ભગવાન સ્વામીનું જે સમાધિ પ્રકરણ છે એ અદભુત છે. અને એ તમે વાંચશો ને તો 100% પ્રતીતિ થશે કે આ બોલે પણ હું બોલું મને બાયપાસ સર્જરી કરતા આવડે, પણ કરતો હોવું જોઈએ ને, એમ હું કહું ભગવાન છું, પણ ભગવાન હોય તેવું સામર્થ્ય હોવું જોઈએ કે નહીં. તો ભગવાન સ્વામિનારાયણ એ પોતાનું સામર્થ્ય બતાવ્યું છે. બીજી વાત છે કે લાખો મનુષ્યને આ 6 દેહે પોતાનું ભજન એમણે કરાવ્યું અને એને નિયમનમાં રાખ્યા છે. અને એમાં જે પરમહંસો છે, એક એક ભગવાન થઈને પૂજા એવા પરમહંસો હતા, એક એક પરમહંસનું જીવન વાંચજો તમે, ખાલી બ્રહ્માંસોનું જીવન વાંચજો. બ્રહ્માંડ સ્વામી જે રીતે ભગવાન સ્વામિનારાયણ સ્વીકાર્યા છે ને, એ કોઈ ઘેટું નહોતો ભાઈ, એ કોઈ એ આંધળા નહોતા, કોઈ અભણ નહોતા, કોઈ હા બૌદ્ધિક રીતે કાંઈ ક્ષમતાહીન નહોતા, એ સબળ હતા, પ્રબળ હતા, લોકમાં માન સન્માન પ્રતિષ્ઠા બધું જ હતું. અને એ ભગવાન સ્વામિનારાયણ હોમાઈ ગયા. મુક્તાન સ્વામી ત્યાગ વૈરાગના મૂર્તિમાન સ્વરૂપ હતા, નિષ્કોણ સ્વામી એવા આત્માન સ્વામી અખંડ આત્માને દેખનારા, સ્વરૂપાન સ્વામી નરકના કુંડને ખાલી કરાવી શકે એવા, સચ્ચિદાન સ્વામી ઇન્દ્રને પાટું મારીને વરસાદ વરસાવે એવા હતા, એક એક ભગવાન થઈને પૂજ્યા હતા. ગોપાલ સ્વામી સાક્ષાત કૃષ્ણનો અવતાર, અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલા હતા. અને આવા અમારા વ્યાપકાન સ્વામી મરેલી ઘોડીને જીવતી કરેવા હતા. આવા એવા એક એક થી અધિક એવા 2000 સાધુ હતા, પણ 500 સાધુઓને તો બાવાએ મારી નાખેલા છે. પણ એમાં ભગવાન સ્વામિનારાયણે એક રાતમાં 500 પરમહંસોને દીક્ષા આપી છે. એક એક પરમહંસનું તમે જીવન વાંચજો, એક એક ઇતિહાસ છે. અને એ લોકોએ આ ભગવાન સ્વામિનારાયણ સ્વીકાર્યા છે, અને સ્વીકાર્યા છે એટલે સર્વોપરી તરીકે સીધા નથી સ્વીકાર્યા. મુક્તાન સ્વામી જીવન વાંચજો, 28 વર્ષ સુધી મહારાજ અમે ટક્કર જીલી છે. મારે તમે ભગવાન ખરા, તમે કૃષ્ણ જેવા ખરા, તમે કૃષ્ણ એક જ, પણ સર્વોપરી તો નહીં જ. 28 વર્ષ પછી ટક્કર ઝીલી છે ને, મહારાજનું ઐશ્વર્ય જોયું છે, મહારાજના ઉપદેશો સાંભળેલા છે, અને 28 વર્ષની જયારે પ્રતીતિ થઈ અને પછી એની ઊંઘ હરામ થઈ ગઈ. પિયા પાયો તો ફીર ક્યાં સો, 1 મહિનો મુક્તાન સ્વામી ઊંઘ્યા જ નથી. પછી તો માયરે મને પુરુષોત્તમ વર પાયો, અને એ પછી એ સર્વોપરીપણાની પ્રતીતિ થઈ છે. તો એક એક વ્યક્તિ રે એમને કોઈ આંધળા લોકોએ સ્વીકાર્યું નથી. અત્યારે પણ આ બધા ભણેલા ગણેલા સંતો છે, પ્રમુખ સાહેબ મારે કોઈ ભૂરકી નથી છાંટી દેતા, ન મળ્યું ખાવાનું થઈ ગયા બાવા, નોકરી છોકરી ન મળે એટલે સાધુ થઈ ગયા, એવું નથી. સમજી સમજીને આ સ્વામીમાં હોમાય છે, એ જીવન પરિવર્તન થાય છે અને ભગવાનના અધ્યાત્મને માર્ગે વળે છે. તો ભગવાન સ્વામીનું એક અદભુત ઐશ્વર્ય છે, એમના સંતો દ્વારા, એમના ભક્તો દ્વારા, અરે એમની બાહ્ય હૈયુરી ભારી ભક્તો દ્વારા એટલા ઐશ્વર્ય, એટલા સામર્થ્ય, છતાં આ સંપ્રદાયમાં ચમત્કારનો કોઈ મહિમા નથી. ચમત્કાર તો અઢળક બને છે,
પણ ચમત્કારના પ્રલોભન આપીને અમે કોઈને સ્વામિનારાયણ બનાવી દેતા નથી. ચમત્કારમાં અમે માનતા નથી, છતાં ચમત્કાર તો બને છે, ચમત્કાર ખોટા નથી, પણ ચમત્કારના પ્રલોભન આપી આપીને લોકોને સ્વામિનારાયણ બનાવી દેવાની વાત જ નથી. તમે સમજો, તમને 100% સાચું લાગે અને સ્વીકારી શકો, તમારી જો મુમુક્ષુતા હોય અને તમને લાગે કે આ સંપ્રદાય અથવા આ ગુરુ એક એવા આદર્શ છે અને સ્વીકાર તો જુદી વાત છે, પણ ચમત્કાર બતાવી બતાવીને કોઈને અહીંયા કોઈ ફસાવાની કોઈ વાતો નથી. પણ છતાં ભગવાન સ્વામિનારાયણ ટોટલ જીવન સમગ્ર ઐશ્વર્ય સામર્થ્ય પૂર્ણ છે. એવી રીતે યોગીજી મહારાજ અત્યારે પ્રમુખ મહારાજના જીવનમાં એટલા બધા ચમત્કારો છે, એટલા બધા ઐશ્વર્ય સામર્થ્ય. પણ કોઈ વખત તમે જોજો આપણા સંતો કોઈ પ્રમુખ સ્વામીના ચમત્કારની વાતો બહુ ઓછી કરે, ક્યારેક કોઈ તમને પ્રસંગોપાત કે બાકી પ્રસંગો એવા કરીને કોઈને આ વાત સમજાવવાની વાત હતો નથી. આવું એક ભગવાન સ્વામીનું અદ્ભુત ઐશ્વર્ય સામર્થ્ય શક્તિ અને પ્રભાવ છે. એ ભગવાન સ્વામીનું કેવું અદ્ભુત કાર્ય હતું અને એના દ્વારા ભગવાન સ્વામીનારાયણ કેવી રીતે સર્વોપરી છે અને ભગવાન સ્વામીનારાયણ પછી શું, ભગવાન સ્વામિનારાયણ જે વાત કરી પ્રત્યક્ષ સમજવાની વાત છે, તો તે જ દિવસે જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. તો મહારાજ તો 1886 ધામમાં ગયા, પછી શું, તો એ પ્રગટની પરંપરા શું છે અને હકીકતમાં આજે આપણે ક્યાં જોડાવાનું છે એવી એક અદ્ભુત વાતો. આવતીકાલે છેલ્લો દિવસ છે, કાલે સવારે પણ આપણે લઈશું, સાંજે આપણી સંસ્થાને એક બહુ જ મોટા સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી આવે છે, જોગીજી મહારાજે જેમને દીક્ષા આપેલી, એવા પૂજ્ય ડૉક્ટર સ્વામી, પૂજ્ય મહંત સ્વામી ઘણી વાર આવે છે, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી બહુ ઓછા આવે છે, પણ આપણી સંસ્થામાં એક એવા એક જેમ જોગીજ મહાજા બધા છે, અમારી સંસ્થાના રત્નો કહેવાય, અમારી સંસ્થાની એક જીવંત મૂડી કહેવાય. અમે બધા નાના નાના સંતો, આવા સંતોને, આવા જે આદર્શ સંતોને અમારી નજર સમક્ષ રાખીને, ગુરુ પ્રમુખ સ્વામી તો આદર્શ છે જ, પણ પ્રમુખ સ્વામીને રાજી કરીને આવા સંતોએ કેટલી અદ્ભુત શક્તિ છે, કેટલું અદ્ભુત કાર્ય કરે છે. આખી સંસ્થામાં આવા બધા સંતો છે ને, આ બધા સંતો અને ભક્તોના આદર્શ છે. કદાચ કથા બહુ ઓછી કરે, પણ એમના દર્શન કરો ને તો એ પાપ ભળીને ભસ્મ થઈ જાય. એવા સંતોના દર્શન સાંભળી, આપણે એની વાતો સાંભળીએ ને તો એ આપણા અનંત સંશયો છેદાઈ જાય. તો એવા એક બહુ સારા સંત, પવિત્ર સંત, સદગુરુ સંત, આપણું જે અક્ષરધામ ગુજરાતમાં અક્ષરધામ થયું, અત્યારે દિલ્હીમાં અક્ષરધામ બાંધી રહ્યા છે, એ બધું જ મેનેજમેન્ટ જે બધા સંતો કરે છે, અમારે એક મુખ્ય સંત છે. આપણી સંસ્થાની જેટલી બાળ પ્રવૃત્તિ, કિશોર પ્રવૃત્તિ, યુવા પ્રવૃત્તિ, સત્સંગ પ્રવૃત્તિ, અથવા આપણી સંસ્થાનું જે કાંઈ પ્રકાશન થાય છે, મંદિરમાં જે જે જગ્યાએ મંદિરો બંધાય છે અને મૂર્તિઓ જે કાંઈ થાય છે, એ બધું જ વ્યવસ્થા અને બધું એ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના સંચાલનની છે. શ્રીજી મહારાજે, યોગી બાપા, પ્રમુખ સાહેબ મહારાજે એમાં અદ્ભુત શક્તિ મૂકી છે અને એ શક્તિ વાતા જોગીજ મહારાજે 6 ભાગ લખ્યા છે, જોગીજ મહારાજ જીવન ચરિત્રના એમણે લખ્યા છે. જોગીજ મહારાજના ખૂબ અંગત સેવક હતા, જોગીજ મહારાજની ખૂબ રાજીપો એમને પ્રાપ્ત કરેલો છે. એવા સંત આવતીકાલે, ગઈકાલે તો એકચ્યુઅલી આવતીકાલે ત્યાં અમદાવાદમાં સભા હોય, પણ છતાં અહીં સંતોના આગ્રહથી આપણા મહેસાણાના હરિભક્તોને લાભ આપવા, દર્શન દેવા અને આ પારાયણની પૂર્ણાહુતિમાં આવતીકાલે સાંજે આવવાના છે. આવતીકાલે ઈશ્વરચરણ સ્વામી આવશે, મારે પણ છેલ્લે છેલ્લે તમને બોલી લેવાનું છે, પછી હું જીવતો રોગ ના રહું, ફરી વખત આવું ન આવું. તો કાલે આપણે સાંજે પૂર્ણાહુતિ છે એટલે સભા થોડીક ચાલશે, તો વહેલા બધા આવી જજો 5 વાગે, તો જેથી કરીને આપણે જે રીતે તમને ટાઈમ આપે એ પ્રમાણે, કારણ કે મારે પણ બોલવાનું છે ને, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પણ આશીર્વાદ આપશે. તો કાલે બધા ખાસ કરીને એ સભામાં આવે વિનંતી. હવે એક પ્રશ્ન છે, હું પ્રશ્ન થોડુંક વાત કરી દઉં. એક પ્રશ્ન મેં જવાબ આપી દીધો કે ભાઈ સ્વામિનારાયણ સંપ્રદાયમાં કેટલાક ખૂન થાય છે અથવા તો લાખો કરોડ રૂપિયાનો વહીવટ થાય છે એનું શું, પણ એને મેં જવાબ આપી દીધો કે એમાં અમે જવાબદાર નથી, કારણ કે સંસ્થાનું મેનેજમેન્ટ જુદું છે. પછી બીજો એક પ્રશ્ન છે કે ભાઈ આ સંપ્રદાયમાં હરિભક્તો કરોડો રૂપિયા આપે છે, છતાં ઉત્તરાયણની જોડી ઉઘરાવવા કેમ જાઓ છો અને એમાં તમારા સંપ્રદાયની ટીકા થાય છે એવું નથી લાગતું? વાત બરાબર છે, સંપ્રદાયમાં હરિભક્તો પણ આપે છે, પણ આ ભગવાન સ્વામિનારાયણની તમે ભાવનાને સમજો. અહીંયા જેમ ખાલી ગરીબોનું કલ્યાણ નથી કરવું, પણ પૈસાદારનું પણ કલ્યાણ કરવું છે. ખાલી પૈસાદારનું કલ્યાણ નથી કરવું, પણ ગરીબનું નાનામાં નાનો એક એક દાણો આવે એનું પણ કલ્યાણ કરવું છે. શાસ્ત્રી મહારાજ ભાવનગર ગયેલા તો જોડીમાં આખા બોચા સમાસી અક્ષરપુર સંસ્થાના શરૂઆતના બધા મંદિરો જોડી ઉપર રચાયા છે, કારણ કે કોઈ 100-150 હરિભક્તો કંઈ હતા જ નહીં. તો એ વખતે ભાવનગર જોડી માગવા ગયા તો ભાવનગરના મુખ્ય હરિભક્ત હતા કુબેરભાઈ, એમને કહ્યું સ્વામી તમે જોડી માગો ને તમે ભિક્ષા માગો તમારી આબરૂ જાય, તો તમે જેટલા પૈસા જોઈએ એટલે હું આપી દઉં. તો શાસ્ત્રીમાં કહ્યું કે મારે તારું એકનું કલ્યાણ નથી કરવું, આમાંથી જેટલા કોઈ ચપટી ચપટી દાણા આપે, જેટલું કંઈક આપે એ આપે તો એના સંપ્રદાય પ્રત્યે આ સંસ્થામાં ભગવાનમાં જાય, બાકી તો હોટેલમાં વાપરવાના છે, હોટેલમાં બીજા ત્રીજા દીકરા દીકરીના લગ્નમાં લાખો રૂપિયા ખર્ચવાના છે, પણ આ સંસ્થામાં અને આના દ્વારા સંતો ભક્તો જમી અથવા અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિમાં એનો લાભ લે તો એની લક્ષ્મી શુદ્ધ થાય એ બાને સત્સંગના યોગમાં આવે. અને ઘણી વખત સ્વામિનારાયણ પ્રત્યે જે પૂર્વગ્રહ હોય, પણ જેમ કંઈક આપવું હોય તો નજીકમાં આવતા જાય, સંતોનો કોન્ટેક થતો જાય, હરિભક્તોનો કોન્ટેક થતો જાય, સંપર્ક થતો જાય, એટલા માટે અમે તો એક એક પૈસો ઉઘરાવીએ છીએ. અને ગઈકાલે તમને
પસ્તીની વાત કરી. અહીં લાખો રૂપિયા પણ આપે છે, કરોડ રૂપિયા પણ આપે છે, પણ બધા બધા લાખ રૂપિયા આપી શકતા નથી, બધા કરોડ રૂપિયા આપી શકતા નથી, બધા હો રૂપિયા આપી શકતા નથી, પણ એના ઘરમાં પડેલું જૂનું છાપું આપે ને, જૂનું છાપું આપે ને, તો એ કંઈક અમે રાજી છે. અમે છાપું ઉઘરાવવાના, અમે એક નાનું પતકું ઉઘરાવવાના, અમે બધું ઉઘરાવવાના, કારણ કે ભગવાન સ્વામિનારાયણની બહુ ભદ્ર ભાવના છે. અમારી ટીકા થાય કે ન થાય એમને કંઈ અમને પડી નથી. વર્ષોથી અમારી ટીકા થાય છે અને થશે, જેમ લોકો સમજતા જશે એમ ખ્યાલ આવતો જશે કે આ સંપ્રદાય ખરેખર કોઈ પૈસા કોઈ હેતુ નથી. ભાઈઓ, મેં કેટલી વખત વાત કરી છે, અમે 700 સાધુઓ છે, 45 એન્જિનિયર, અમારે ડોક્ટર સ્વામી આવ્યા, ઉભા થાવ, પૂર્ણકામ સ્વામી ડોક્ટર છે, લાગે છે ડોક્ટર, MBBS થયેલા છે, MBBS થયેલા ડોક્ટર છે, લાખો રૂપિયા ના કમાત એવા 5 MBBS, એક હમણાં અમારે MS થયેલો, સર્જન થયેલો, સાધકમાં આવેલા છે. આવા તો કેટલા છે, વાત કરી છે કેટલી વખત, 5-5 લાખ, 10-10 લાખ, મહિને 15-15 લાખ રૂપિયાનો પગાર દર્શાવતું છે. જો કેવળ પૈસાનો પ્રોજેક્ટ હોય ને તો પ્રમુખ સ્વામી આ લોકોને દીક્ષા આપે જ નહીં કે તમે નોકરી કરો ને પૈસા મંદિરમાં આપી દો, નોકરી કરો ને પૈસા મંદિરમાં આપી દો, તો કેટલા પૈસા ભેગા થાય. અને એક મેં વાત કરેલી કે ખાલી બધા ધંધા જોવા દો, ખાલી અમે 700 સંતો માટે ખાલી હીરાની ઘંટીઓ નાખી દે ને પ્રમુખ સ્વામી, ખાલી હીરાની ઘંટીઓ, હે, ગામડે જવું નહીં, ઝૂપડે ઝૂપડે ભરવું નહીં, ખેતરે ખેતરે ફરવું નહીં, તમારા છોકરા બગડે તો ભલે, સુધરે તો ભલે, તમારે જે કરવું એ કરો, તમે તમારી જવાબદારી છે. અમે હું કામ ઘેર ઘેર ફરીએ, હું કામ આટા મારીએ, હું કામ તમને કંઈક ભાઈ તમારા છોકરા માટે સમય કાઢો, કંઈક તમે મંદિરમાં આવો, તમે પૂજા કરો, બીડી છોડો, વ્યસન મૂકતો, કંઈક નીતિ પ્રમાણે જીવન જીવો, અમે હું કામ કે તમે તમારી જવાબદારી પર જીવો છો. પણ છતાંય પ્રમુખ સામે જો ખાલી સારંગપુરની અંદર એર કન્ડિશન કોમ્પ્લેક્ષની અંદર 700 સંતો માટે હીરાની ઘંટીઓ નાખી દઈને કરોડો અબજો રૂપિયા કમાયો, અબજો રૂપિયા કમાઈએ, આમાં એક એક સંતો હાવા ભરો તો જબરજસ્ત બેની શક્તિ હોય છે. પણ એ પૈસાનો પ્રોજેક્ટ નથી ભાઈઓ, ભાઈ એટલો હજુ તમારા મગજમાં હોય કન્સેપ્ટ તો કાઢી નાખજો. પૈસા અમે માગીએ છીએ, માગવાના છે. ઘણા લોકો શું કહે છે કે અમે પૈસા માગતા નથી, અમે તો ખાલી કોઈની પાસે લઈએ નહીં, કોઈ કશું માગીએ નહીં. સારું છે ભાઈ, તમે ન માગો તો એ તમારી ભાવના છે, પણ ગીતામાં લખ્યું છે કે ભાઈ કોઈ પણ ધર્મમાં, જૈન ધર્મ હોય, બૌદ્ધ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, ખ્રિસ્તી ધર્મ હોય, તો પોતાની આવકનો અમુક ભાગ આ ધર્મદાન અર્થની અંદર મંદિરોમાં, સંતોના અર્થમાં, ભક્તિના અર્થમાં, અથવા તો ભારતના કે સમાજના ઉત્થાન માટે વાપરો. અને એમાં આવી એક પવિત્ર સંસ્થા દ્વારા જ્યારે જાય, સમાજને તો મદદ કરવાના છો, પણ આવી એક પવિત્ર સંસ્થા દ્વારા એના એ જ ગરીબોને તમે આપો, અને આવા સંસ્થા દ્વારા તમે આપો તો એને એને પણ કંઈક જીવન પરિવર્તન થાય. એટલા માટે છે, ઘણા ન માગતા હોય તો ન માગે, કારણ કે એને સ્કૂલો બાંધવા નથી, કોલેજ બાંધવા નથી, હોસ્પિટલ બાંધવા નથી, ભુજમાં કે ઓરિસ્સામાં ગમે એટલા માણસો મરી જાય, હેરાન થાય, રોટલાનું બટકું આપવા નથી, હજારો ઢોર મરી જાય, ઘાસનો પૂળો આપવાનો નથી, ખાલી વિચારો જો રજૂ કરવાના હોય તો ન માગે. અમે માગીએ છીએ, અમે માગીએ છીએ 100% જિંદગીભર માગવાના, અમે માગવાના, કારણ કે અમે પૈસા